ભણી ગયા છીએ. કયું હતું? કર્મ સંન્યાસ યોગ, કર્મ સંન્યાસ કૃષ્ણ યોગ, ભક્તિ યોગ, કર્મ સંન્યાસ યોગ અથવા કૃષ્ણ ભાવના પ્રભુપાદજીએ યુક્ત. નામ એને આપ્યું છે ફરીથી કૃષ્ણ ભક્તિ યોગ. કર્મ યોગ. તો આપણે જોયું ને ફરક શું છે કર્મ કાંડમાં અને કર્મ યોગમાં. કર્મ અને કર્મ યોગમાં શું તફાવત છે એ તમારે જણાવવાનું છે. કર્મ યોગ કેવી રીતે બનાવી શકાય? કૃષ્ણ પ્રીત્યર્થે જે કાર્ય કરવામાં આવે કર્મયોગ થાય અને નિયત ફરજ આપણને જે સોંપી છે કે આ કરવાનું છે, ગૃહિણીએ કે પ્રભુજીએ કમાવાનું છે ઇકોનોમિકલ, એટલે એ બધી કર્મ થાય, નિયત ફરજ હોય. નિયત ફરજો તો ભગવાન કહે છે કે કરવાના છે, પરંતુ આપણે પોતાના માટે જે કંઈ પણ નિયત ફરજો આપણે કરતા હોઈએ છીએ ડે ટુ ડે લાઈફમાં આપણે, તો એ આપણો કર્મ યોગ કહેવાય. ઈ કાંડ કે ઈ કર્મકાંડ. હા, કર્મ યોગ ક્યારે એને બનાવી શકાય? જ્યારે કૃષ્ણને કૃષ્ણ મધ્યમાં ભગવાને રાખીને સેન્ટરમાં પ્રભુ રાખીને કાર્ય કરવામાં આવે ત્યારે. કાર્ય છે, હરી બોલ. બધા કાર્ય છે ઈ કૃષ્ણ કેન્દ્રમાં રાખીને કેન્દ્રમાં રાખીને જે કંઈ પણ આપણે કરીએ તો એ થઈ ગયું આપણો કર્મ યોગ. યોગ. ઓકે, તો આપણે શરૂઆત કરીશું. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણમાં વંદન કરી ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી શ્રીલા પ્રભુપાદજીને વંદન કરી, પરમ પૂજ્ય જયપતાકા સ્વામી મહારાજ પરમ પૂજ્ય નામાષ્ટદાસ પ્રભુજીના ચરણમાં વંદન કરી એમના આશીર્વાદથી શરૂઆત કરીશું આપણે આજના આ સેશનની મંગલાચરણથી. આ બધી પ્રાર્થનાઓ છે આપણે ડે ટુમાં જોઈ ગયા છે ને. આ બધી પ્રાર્થનાઓનું જે મિનિંગ છે એ મેં તમને શોર્ટમાં સમજાવવાનો પ્રયત્ન કર્યું હતું. બધાને હું વિનંતી કરીશ કે મ્યુટ રહીને બધા મારી સાથે પોતપોતાની જગ્યાએ આ પ્રાર્થનાઓમાં સંમિલિત થાવ. જસ્ટ અ મોમેન્ટ. હરે કૃષ્ણ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રીચૈતન્ય येन भूतलो स्वयं रूप कदा शिवयं ददाति परम् પદાંતિકમ સંદેહમ શ્રીગુરો શ્રીયુક્તપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ શ્રીરૂપમ સાગ્રજાતમ સગળ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજનો સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગળ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધો दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवत गीता की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास गौर वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण. તમારા બધાનું હરે હૃદયપૂર્વક કૃષ્ણ. સ્વાગત છે. હરે કૃષ્ણ. हरे कृष्ण. હરે કૃષ્ણ. ઇસ્કોન हरे कृष्ण મંદિર माता માંગરોળના ध्यान योग જે આપણો છઠ્ઠો ગૃહ ચાલી ધ્યાન રહ્યું છે. કરો. હરે કૃષ્ણ. તો આજે આપણે પહોંચી ગયા છીએ અધ્યાય છઠ્ઠામાં, જેનું નામ છે ધ્યાન યોગ. તો ખૂબ ખૂબ સ્વાગત છે તમારું. હરે કૃષ્ણ. શું કહો છો માતાજી? ઓકે, મારો વોઇસ ક્લિયર છે ને? હા, હરે કૃષ્ણ.
હા ઓકે, થેન્ક યુ સો મચ. તો શરૂઆત કરીશું આજના અધ્યાયની. ધ્યાન યોગ જેનું નામ છે. તો બીજા અધ્યાયમાં આમ તો ઘણા બધા જે વિષયો છે એ સ્પર્શ કરી ગયા હતા ભગવાન, પરંતુ અર્જુનજી ફરીથી જે પ્રશ્ન પૂછે છે જેના લીધે આગળના આપણા અધ્યાયો આવે છે. અને અહીંયા જે ધ્યાન યોગ છે એના ઉપર આખો અલગથી ચેપ્ટર જ આવી રહ્યું છે. શું કામ? કારણ કે આપણને બધાને શું થાય કે ભગવદ્ ગીતાને આવી રીતે જ્યાં સુધી આપણે સ્ટડી ન કરીએ, જો આપણા લેવલ 1 નો જે કોર્સ છે તો પરમ પૂજ્ય નામારેશ્વરદાસ પ્રભુજી જે આપણા ટેમ્પલના પ્રેસિડેન્ટ છે, શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર મંગલુરુના, એમના અથાગ પ્રયત્નથી આપણને આ જે કોર્સ છે એ મળ્યું છે. તો કેટલી સરસ રીતે એને ડિઝાઇન કરેલું છે એમાં આપણે જોઈ શકીએ છીએ કે શ્રીમદ ભાગવતમના પણ પ્રસંગો એકદમ સુંદર રીતે એમાં નાખવામાં આવેલા છે. તો આ લેવલ 1 નો જે કોર્સ છે ને એ ખૂબ જ એને ઇન્ટરેસ્ટિંગ બનાવવામાં આવ્યું છે અને ઘણી બધી ઇન્ફોર્મેશન આપણને આ લેવલ 1 ના કોર્સથી મળી રહી છે. એવી રીતે એને ડિઝાઇન કરવામાં આવેલું છે. તો જ્યાં સુધી આપણે એવી રીતે ક્લાસીસ કરેલા ન હોય અથવા તો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ આપણને પ્રભુપાદજીએ આપી છે એ અભ્યાસ કરેલું ન હોય ત્યાં સુધી આપણને ખબર ન પડે કે ભગવદ્ ગીતાનો જે સાર છે એ શું છે. કારણ કે ઘણા બધા લોકો છે, એના પહેલા પણ આપણે વાત કરી હતી ચોથા અધ્યાયમાં કે ઘણી બધી ભગવદ્ ગીતા માર્કેટમાં આવી છે, પરંતુ એ ભગવદ્ ગીતા વાંચીને કોઈ ભક્તો બન્યા હોય એવું જોવામાં આવતું નથી. પ્રભુપાદજીની ભગવદ્ ગીતા કેવી છે જે આપણે લાઈફમાં કેવી રીતે ઉતારી શકાય, એટલે ભગવદ્ ગીતાને જીવી કેવી રીતે શકાય એ આપણને શીખડાવે છે. અને આપણે જે ભગવદ્ ગીતાનો સાર ભગવાન આપવા આપણને ઈચ્છે છે એ જ એઝ ઇટ ઇઝ યથારૂપ એ જ સાર આપણને આપે છે. કે જે ભગવદ્ ગીતાનો સાર છે ભગવત શરણાગતિ અથવા તો ભગવાનની ભક્તિમય સેવા કરવી. તો એના પહેલા જો આપણે ભગવદ્ ગીતા વાંચેલી હોય તો આપણને શું થાય કે મહાન કોને કહેવાય, ભગવાનને કોણ પ્રિય હશે? ભગવાનને તો એવા લોકો પ્રિય હશે જે હિમાલયની ગુફાઓમાં જતા રહે છે અને ઘણા ઘણા વર્ષો સુધી સાધનાઓ કરે, તપસ્યાઓ કરે અથવા તો અષ્ટાંગ યોગનો અભ્યાસ કરે. ખૂબ આપણે જોતા હોઈએ છીએ ને, આપણને યુટ્યુબ ઉપર પણ જોવા મળશે ઘણા બધા એવા વિડીયોઝ કે યોગી હોય છે, અલગ અલગ પ્રકારથી યોગ કરતા હોય છે, માથું નીચે હોય અલગ. આપણા આજના જ અધ્યાયના આગળ સ્લાઇડ્સ આવશે ત્યારે આપણે જોઈશું. તો એવા બધા યોગ્ય હોય તો આપણને એમ થાય કે કેટલી કઠોર પોતાના શરીરને કેટલો બધો એ કષ્ટ આપીને આવી રીતે જો કરી રહ્યા છે તો ભગવાનના મહાન ભક્તો તો એ જ હશે, પરંતુ એ ભગવાનને ખૂબ પ્રિય હશે એવું આપણને લાગતું હોય છે. પરંતુ ભગવદ્ ગીતાને આમ આપણે જયારે ચર્ચાઓ કરીએ અથવા તો વાંચન કરીએ તો આપણને ખબર પડે છે કે ભગવાનને સૌથી વધારે પ્રિય કોણ છે. આવી રીતે જો આપણે તપસ્યાઓ કરીએ અથવા તો ઘણા બધા લોકોને જે શ્રદ્ધા હોય છે ને, અમુક જગ્યાએ શ્રદ્ધાનો પણ અલગથી આપણો એક ચેપ્ટર આખો છે એ આવવાનો છે 17મો, ત્યારે આપણે હજી ચર્ચા કરીશું. તો શ્રદ્ધા અલગ અલગ જગ્યાએ હોય અને કેવી જગ્યાએ આપણી શ્રદ્ધા હોય કે કોઈ આમ કઈક મંત્ર બોલી ને હાથમાંથી ભભૂતિ કાઢી આપે અથવા તો કંકુ કાઢીને આપે તો આપણને એમાં શ્રદ્ધા થઈ જાય કે ચમત્કાર બતાવ્યા છે એને આપણે મહાન ગણતા હોઈએ છીએ. પરંતુ આવી રીતે જો ઘણી બધી વસ્તુઓ છે જેના મારફત આપણને સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. અષ્ટાંગ યોગથી પણ સિદ્ધિ પ્રાપ્ત થાય. અષ્ટ સિદ્ધિ હોય છે ટોટલ, બધાએ સાંભળેલું છે ને. તો અષ્ટ સિદ્ધિ હોય છે, એમાંથી કોઈ એક સિદ્ધિ મેળવવી એ ડિફિકલ્ટ નથી. પ્રયાસ કરીએ આપણે ને ઘણા બધા માધ્યમો છે કે જેના થ્રુ આપણને સિદ્ધિ મળી શકે છે. હોય છે ને ઘણા બધા લોકોને એવી સિદ્ધિ અલગ અલગ જાતની પ્રાપ્ત, મનનો જાણી લઈએ આપણે કોઈના, અથવા તો પાણી ઉપર ચાલી શકાય, એવી અલગ અલગ જાતની સિદ્ધિ હોય છે. તો કોઈએ અમુક સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી હિમાલયની ગુફામાં જઈને તો આપણને કેમ થાય કે આને જરૂર કાંઈક તો મળ્યું છે, ચમત્કાર છે, એટલે ભગવાનની કૃપા છે આના ઉપર, એવું આપણે માની લેતા હોય છે. ભગવાનને ખૂબ પ્રિય છે. પરંતુ આવી રીતે યોગ આપણે ભણી રહ્યા છીએ ને, અષ્ટાંગ યોગ ડિટેલમાં આ અધ્યાયમાં, તો આપણને ખબર પડશે કે આ જે યોગ છે ને, યોગનો સાચો અર્થ કોને કહેવાય છે. અને આ જે યોગ છે સોનાની ઈંટ જેવો છે, આ સોના જેવો છે યોગ, અને આપણે એને કેવી રીતે યુઝ કરીએ છીએ આગળ આપણે ચર્ચા કરીશું. તો ભગવત પ્રાપ્તિ માટે યોગને યુઝ કરવાનો એનો જે મેઇન ઇન્ટેન્શન છે એ હોય છે, પરંતુ આપણે યોગ દ્વારા અમુક સિદ્ધિ મળી જાય તો આપણે એને મહાન ગણતા હોઈએ છીએ. તો એના કરતા જો ભગવાનની ભક્તિમય સેવામાં રત હોય છે તો ભગવાને કીધું ને કે એ વધારે યોગ્ય ગણાય. સંન્યાસ ક્યારે લેવું જોઈએ? ભગવાન ભગવદ્ ગીતામાં ખૂબ ક્લિયરલી કહે છે સંન્યાસ કોઈ પણ વ્યક્તિ ક્યારે લેવું જોઈએ કે જ્યારે અભયમ નામનો ગુણ
એ વ્યક્તિમાં ડેવલપ થઈ જાય ત્યારે જ એને સંન્યાસ લેવું જોઈએ. અને ભગવત ભક્તિ વગર સંન્યાસ લેવાનો તો કોઈ અર્થ રહેતો જ નથી. ખૂબ ક્લિયર આપણને ભગવદ ગીતામાં ભગવાન જણાવે છે. અને આ અધ્યાયના એન્ડમાં આપણે જોઈશું, આજના આ અધ્યાયને 5 ભાગોમાં વિભક્ત કરવામાં આવેલું છે. અને એન્ડમાં ભગવાન છે એ યોગીની આપણને જે પોતાનો મત છે, ભગવાનનો પોતાનો મત કે યોગી કોને કહેવાય એના વિશેની જે માહિતી છે આપણને આ અધ્યાયના એન્ડ સુધીમાં કન્ક્લુઝન ભગવાનનું મળી જશે. શરૂઆત કરીએ આપણે. તમારી માટે એક પ્રશ્ન છે કે યોગનો સાચો અર્થ શું છે? યોગ એટલે તમે આ શબ્દથી શું સમજો છો એ તમે તમારે માટે જણાવવાનું છે. યોગ એટલે હરે કૃષ્ણ. ભગવાન સાથેનું જોડાણ. ભગવાન સાથેનું જોડાણ. ઓકે, શોભના માતાજી કહે છે ભગવાન સાથેનું જોડાણ એટલે યોગ છે. બીજા બધાને શું લાગે છે? ન્યૂ પાર્ટિસિપન્ટ? ધર્મિષ્ઠાજી, દિનેશ પ્રભુજી, દીક્ષિતા માતાજી, જયશ્રી માતાજી, હરે કૃષ્ણ. કોકિલાજી, હરે કૃષ્ણ. હા, કાલે આપણે એક વાત થઈ હતી કે કાંઈ પણ ત્યાગ કર્યા વગર કૃષ્ણની સેવા કરવી એ પણ એક જાતનો યોગ જ કહેવાય. ઓકે, કૃષ્ણની સેવા કરીએ તો એક યોગ થયો. હા, ધર્મિષ્ઠાજી કહે છે. બીજા બધાને શું લાગે છે? ભાવિનીજી, તમારે પોતપોતાનો મત આપવાનો છે. આપણે વાત કરી હતી ને કે એવું કઈ નથી અહીંયા કે આ જ આન્સર છે તો આ સાચું આન્સર ને બીજા બધાના ખોટા, આવું અહીંયા કઈ નથી. ઓકે, ફળની આસક્તિ રાખ્યા વગર કામ કરવું તે યોગ કહેવાય. ફળની આસક્તિ નહીં રાખવી. અન્ય આસક્તિ રાખ્યા વગર કામ કરીએ તો નયના માતાજી કહે છે જેને અનુકૂળ ન હોય ને કે અનમ્યુટ કરીને બોલવું તો એ ચેટ બોક્સમાં પણ આપણી પાસે ઓપ્શન છે, તમે ટાઈપ કરી શકો છો. યોગ એટલે યોગ ભગવાનનું એટલે સતત કરવું. ધ્યાન રાખવું. ભગવાનનું સતત ધ્યાન કરવું. ભગવાનનું સતત ધ્યાન કરવું. ઓકે, ઓકે, સંકેત પ્રભુજી લખે છે યોગ એટલે કર્મ. તો આપણે જોઈશું કે યોગનો સાચો અર્થ શાસ્ત્રો શું કહે છે યોગ વિશે. યોગ જે શબ્દ છે ને એ સંસ્કૃત ધાતુ યુજથી બનેલું છે, જેનો અર્થ થાય છે જોડાવું. તો ભગવાન સાથે જે આપણને ભગવાન સાથે જોડે છે એ થઈ ગયો યોગ. એટલે એટલા માટે દીક્ષિતા માતાજી લખી રહ્યા છે યોગ એટલે જોડાણ. યસ, થેન્ક યુ સો મચ. તમે બધાએ જે કોઈએ પણ એક્ટિવલી પાર્ટિસિપેટ કર્યા છે, થેન્ક યુ સો મચ. આવી જ રીતે તમે પાર્ટિસિપેશન તમારું રાખજો. ઓકે, તો ભગવાન સાથે જે આપણને જોડે છે એ કહેવાય છે શાસ્ત્રોના મુજબ યોગ. તો એટલા માટે ભગવદ ગીતામાં જે કંઈ પણ યોગ છે જે ભગવાન સાથે આપણને જોડે છે કર્મ યોગ, તો જે મધ્યમાં આપણે કૃષ્ણને રાખીને કરીએ છીએ તો એ કર્મ યોગ થઈ ગયો. અને યોગીની વ્યાખ્યા આપણે વાત કરીને કે આ અધ્યાયના એન્ડમાં ભગવાન આપણને આપવાના છે કે પોતે પોતાના મુજબ ભગવાનની મુજબ યોગીની વ્યાખ્યા શું છે. તો તમારી સમક્ષ અમુક પિક્ચર્સ આવવાના છે, તમારે કહેવાનું છે કે આ યોગ છે કે નહીં. બોલો, આ યોગ કહેવાય? ના. ફોરેનમાં ખૂબ ના. પ્રચલિત ના, આ યોગ ન કહેવાય. અમુક ટાઈમ થઈ ગયો તો પછી યોગ કર્યા કરે, ઓફિસમાં વર્ક કરે, બિયર લે અને બિયર યોગા તરીકે ખૂબ પ્રચલિત છે ફોરેનમાં. અને આ ગોટ યોગ કે પોતાના બેક ઉપર જે બકરી હોય છે એને રાખીને અમુક આસન કરવામાં આવી રહ્યા છે. તો શું આ યોગ છે? અથવા તો આ યોગ છે? ઓફિસમાં કામ કરતા કરતા થાકી જાય તો પછી અમુક સ્ટ્રેચિંગ વગેરે કરતા હોય છે એમ્પ્લોય, એને કહેવાય ચેર યોગા તરીકે કહેવામાં આવે છે. આને યોગ કહી શકાય છે? જો ના. અલગ અલગ પ્રકારના યોગ થેન્ક યુ. અલગ અલગ પ્રકારના યોગ આજકાલ ખૂબ પ્રચલિત છે. ચેર યોગા છે, યોગા ફોર કેટ્સન, યોગા ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ, કે સ્ટ્રેસ ખૂબ આવી રહ્યું છે તો એના માટે પણ યોગ કરતા હોય છે. યોગા ફોર પ્રેગ્નન્સી એ પણ આજકાલ ચાલી રહ્યું છે. તો આને યોગ કહી શકાય છે? અને અહીંયા જો તમને આઈ હોપ ક્લિયર છે. પહેલું જે પિક્ચર છે તો કોનું છે અહીંયા એક બતાવો તમે મને. કોઈ તપસ્વી જેવા જે આપણને દેખાઈ રહ્યા છે, કોણ છે? ટોપ મોસ્ટ જે પિક્ચર છે ખ્યાલ છે કોઈને?
પ્રહલાદ મહારાજજીના પિતા કોણ છે? હિરણ્યકશ્યપ. હિરણ્યકશ્યપ. એમણે જયારે તપસ્યા કરી હતી, કોને પ્રસન્ન કરે છે તપસ્યા વડે? બ્રહ્માજીને. તો એમણે જયારે તપસ્યા કરી, જો આવા જે અસુરો હતા ને, હિરણ્યકશિપુ થઈ ગયો, રાવણે પણ કેટલી કઠોર તપસ્યા કરી હતી કે નહીં? રાવણ છે, ભસ્માસુર છે, આવા અસુરો પણ તપસ્યા કરતા હતા, કેટલી ડિફિકલ્ટ તપસ્યા કરતા હતા. તો એમણે આપણે ભક્ત ન કહી શકાય. આ જે યોગ્યો છે, અમુક યોગાસન કરતા હોય છે અથવા તો અમુક જાતની તપસ્યા કરે છે, એની પાછળ ઇન્ટેન્શન શું છે? તો પોતાનો સ્વાર્થ છે. બ્રહ્માજીને પ્રસન્ન કરે છે, અમુક વરદાનો એવા લઈ લે અને પછી શું કરવાનું? તો બીજા બધા લોકોને હેરાન કરવાનું. આવું ઇન્ટેન્શન હોય છે આવી તપસ્યાની પાછળ. અસુરો પણ કરતા હોય છે. તો એને આપણે સાચો યોગ કહી શકાય? નથી કહી શકાતું. જો આટલી ઘોર તપસ્યા કરી હતી હિરણ્યકશિપુએ, તો એના આજુબાજુ આપણે જોઈ શકીએ છીએ એનું જે શરીર હતું આખો, એ હાડપિંજરા જેવું બની ગયું હતું અને શરીરની આજુબાજુમાં કીડીના રાફડા જેવું બની ગયું હતું. પછી બ્રહ્માજી જયારે પ્રસન્ન થઈને આવે છે અને પોતાનું દિવ્ય જલ જયારે છાંટે છે, ત્યારે એની જે કાયા છે પૂર્વવત એને પ્રાપ્ત થાય છે. શું માંગે છે બ્રહ્માજી પાસેથી હિરણ્યકશિપુ? વરદાન માંગે છે. દિવસમાં નહીં, રાત્રે નહીં, મનુષ્યથી નહીં, પશુ પક્ષીથી નહીં, કોઈ અસ્ત્ર અસ્ત્ર શસ્ત્રથી. શસ્ત્રથી નહીં, એવી પછી રીતના મોત પોતાની ન બુદ્ધિ થાય. ચલાવે છે, દિવસે પરંતુ નહીં, પહેલા શું રાત્રે માંગે નહીં. છે? એના પહેલા કઈ ઈચ્છા હતી એની? જે બ્રહ્માજી ના પાડી છે પછી આવી બુદ્ધિ ચલાવે છે? અમરતાની. અમરત્વ બ્રહ્માજી પાસેથી. હવે બ્રહ્માજી આપણે જોઈ ગયા ને કાલે જ ગોલોક ચાટમાં કે ભૌતિક જગતની જે એક બ્રહ્માંડની રચના જોઈ હતી આપણે, એવા તો અસંખ્ય બ્રહ્માંડો છે. તો એક બ્રહ્માંડની રચનામાં આપણે જોઈ ગયા હતા ગર્ભોદકશાહી વિષ્ણુના નાભિ કમળથી બ્રહ્માજી પ્રગટ થાય છે અને એ 14 લોક અને 84 લાખ યોનિઓની ત્યાં ગોઠવણ કરે છે એક બ્રહ્માંડમાં. તો જે બ્રહ્માજી છે એ બ્રહ્માજી પોતે અમર નથી, તો બ્રહ્માજી ના પાડી દે છે કે હું અમરત્વ ના આપી શકું. શું કામ? કારણ કે હું પોતે જ અમર નથી. તો કેવી રીતે આપી શકાય? તો એટલા માટે પછી હિરણ્યકશિપુ પોતાની બુદ્ધિ ચલાવે છે અને માંગે છે કે પોતાનું મૃત્યુ ન થાય એવું એને લાગ્યું કે એવી હું બુદ્ધિ ચલાવી લઈશ, પરંતુ ભગવાનની આગળ કોઈની બુદ્ધિ છે એ ચાલી શકતી નથી. તો આવા જે છે એમને યોગી આપણે કહી શકાય નહીં. અલગ અલગ જાતના યોગા છે. ટેનિસ યોગા છે, ડેસ્કટોપ યોગા છે, યોગા ફોર બેક કેર હોય છે, એવા અલગ અલગ જાતના. અને આજકાલ જે વધારે પ્રચલિત છે, એક તો બિઝનેસ માટે પણ યોગા છે અને બીજો કે યોગા ફોર વેટ લોસ. વેટ લોસ માટે ઘણા બધા લોકો કોન્શિયસ થઈ ગયા છે ને આજકાલ, એના માટે પણ યોગા કરતા હોય છે. તો એને આપણે સાચો યોગ કહી શકાય છે? ના માતા. હરે કૃષ્ણ. તો આને સાચો યોગ કહી શકાય નહીં. હવે આપણે જોઈશું અષ્ટાંગ યોગ. તો યોગના 8 અંગો છે. તમે બધાએ આઈ થિંક સાંભળેલા હશે. 8 યોગ છે, 8 જે ભાગોમાં વિભક્ત છે યોગ, એટલે એને અષ્ટાંગ યોગ તરીકે ઓળખવામાં આવે છે. તો કયા કયા છે 8 અંગો એ તમારે મારે જણાવવાનું છે. યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર અને ધારણા. એક છૂટી ગયો. ધ્યાન. ધ્યાન અને સમાધિ. યસ. તો 8 અંગ છે અષ્ટાંગ યોગના. તો જેમાં આપણે યમ નિયમ આસન પ્રાણાયામ, આપણને મોસ્ટલી કયા બે ખબર હોય છે? તો આસન અને પ્રાણાયામ એ આપણે સાંભળેલા હોઈએ છીએ. પરંતુ એ જે 8 અંગ છે, 8 પ્રકારથી જયારે આપણે યોગ કરતા હોઈએ છીએ ત્યારે જ એનું જે મીનિંગ છે, યોગાસનનો જે એકચ્યુઅલી ગોલ છે એ આપણે પ્રાપ્ત કરી શકાય છે. આપણે તો બે જ વસ્તુ મોસ્ટલી ખબર હોય છે, કારણ કે એનું જ વધારે માર્કેટિંગ આજકાલ થઈ રહ્યું છે, આસન અને પ્રાણાયામ. તો યમ નિયમ આસન પ્રાણાયામ, યમમાં જે આપણે શીખતા હોઈએ છીએ
એ હોય છે કે આપણું જે એક્સટર્નલ જે ડિસિપ્લિન છે આપણું કે શુદ્ધિ કરવી જોઈએ શરીરની, વસ્ત્રો કેવા વૈદિક વસ્ત્રો આપણે પહેરતા હોઈએ છીએ. પછી નિયમ આવે છે જેમાં ઇન્ટરનલ ડિસિપ્લિન હોય છે, ક્યારે સૂવું જોઈએ, વહેલા સુઈ જવાનું છે, વહેલા ઉઠી જવાનું છે, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાના જે મહત્વ છે બધાને ખ્યાલ છે, પરંતુ આપણે એ કરતા નથી. પછી નિયમની પાછળ આવે છે કે આસન, તો અમુક પ્રકારના આસન કરવાના હોય છે. આસન વિશે ભગવાન પણ આપણને ભગવદ્ ગીતામાં જણાવે છે કે કેવું હોવું જોઈએ આસન, બેસવા માટે શું પાથરવું જોઈએ. કારણ કે અર્જુનજી એટલે કે દ્વાપર યુગમાં જયારે એ જ્ઞાન ભગવાને આપ્યું હતું તો કેવી પોઝિશન હોવી જોઈએ બેસવાની, એ બધું આપણને શીખડાવે છે. પછી આવે છે પ્રત્યાહાર, તો પ્રત્યાહાર પ્રાણાયામ, યમ નિયમ પછી આસન પ્રાણાયામ. પ્રાણાયામમાં ભગવાન આપણને શીખડાવે છે કે કેવી રીતે અમુક શ્વાસ છે તો શ્વાસને બ્રીધિંગ એક્સરસાઇઝ જેને આપણે કહી શકીએ છીએ કે અમુક જાતના શ્વાસ લેવા, શ્વાસને રોકી રાખવું અમુક સમય સુધી, પછી ઉચ્છ્વાસ કરવાનું. પછી આવે છે પ્રત્યાહાર. પ્રત્યાહાર એટલે કે આપણી જે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિય જે આપણી છે એ ભૌતિક વિષયોમાં જ લાગેલી હોય છે, તો શું કરવાનું છે, ભૌતિક વિષયોથી ઇન્દ્રિયોને ખેંચી લાવવાની છે. પ્રત્યાહાર પછી શું કરવું છે, તો એને ભગવાનમાં પરોવી દેવાનું છે. તો એ થઈ ગયું આપણું ધારણા. અને પછી આવે છે ધ્યાન. ધ્યાન કોનામાં લગાવવાનું છે, પછી પરમાત્મા જે આપણા બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે કૃષ્ણ વિરાજમાન છે, ધ્યાન લગાવીને પછી આવે છે સમાધિની અવસ્થા. તો એ જયારે થઈ જાય તો આપણે કહી શકાય કે યોગ છે એનો જે ગોલ છે એ આપણે પ્રાપ્ત કરી લીધો છે. તો અધ્યાય 6 અને શ્લોક નંબર 1. શ્રી ભગવાનુવાચ અનાશ્રિત કર્મ ફલમ કાર્યમ કર્મ કરોતિ સ સંન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિ ચાક્રિય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે. વારંવાર ભગવાન છે ભગવદ્ ગીતામાં બીજા અધ્યાયથી એક જ વાત આપણને સમજાવી રહ્યા છે. કર્મની અધિકાર સ્થિતિ પણ જે કીધો હતો કે કર્મના ફળ પ્રત્યે અનાસક્ત રહેવું છે. કર્મ પ્રત્યે નહીં, નિયત ફળ તો આપણે કરવાની છે, પરંતુ એનું જે ફળ છે એના પ્રત્યે આપણે અનાસક્ત રહેવાનું છે. અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે, જે કર્તવ્ય છે આપણે બધા ગૃહિણી છીએ તો આપણું જે કર્તવ્ય છે કે આપણે જે સરસ મજાની રસોઈ બનાવવાની, આપણું ઘર છે તો ઘરને વ્યવસ્થિત રાખવાનું, એ જે આપણું કર્તવ્ય થઈ ગયું. બાળકો છે તો બાળકોને કેવી રીતે ઉછેરવા, અને પ્રભુજી છે તો પ્રભુજીઓને જે કર્તવ્ય છે, નિયત ફરજ જે છે એમની જોબ કરવાનું, બિઝનેસ જે કંઈ પણ છે એ અનુસાર કર્તવ્ય કર્મ કરે છે તે સંન્યાસી છે. તો સાચો સંન્યાસી કોને કહેવાય એ ભગવાન અહીંયા આપણને બતાવી રહ્યા છે કે ભલે ને તમે ગૃહસ્થાશ્રમમાં છો, પરંતુ જો તમે આ પ્રકારે કર્મ કરો છો, કર્મયોગ જે આપણને જણાવ્યું ભગવાને, એ પ્રકારે કર્મ કરો છો, કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છો, તો એ વધારે યોગ્ય ગણાય. કોના કરતા કે સંન્યાસ લઈ લીધો પરંતુ ત્યાં જઈને ભગવત ભક્તિ નથી અને સંન્યાસ લઈ લીધો, તો ત્યાં જઈને જો વિષય જે ઇન્દ્રિય વિષયો છે એનું ચિંતન કરીએ તો ભગવાને કીધું હતું ને કે આવું તો મિથ્યાચારી કહેવાય. એના કરતા ગૃહસ્થાશ્રમમાં રહો તમે અને કર્મ યોગ કરો તો એ વધારે સારું કહેવાય છે. તો કર્તવ્ય અનુસાર જે કર્મ કરે છે તે સંન્યાસી છે, તથા તે જ સાચો યોગી પણ છે. અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી, કે બસ પોતાનું કર્મેન્દ્રિયથી મુક્ત થઈ જવાનું, કર્મેન્દ્રિયથી મુક્ત થઈ જવાનો પરંતુ ઇન્દ્રિય વિષયોથી નહીં. તો પછી ભગવાન કહે છે એ તો બોજ બની જવાય. તમે જો પોતાનું કર્મ નથી કરતા, નિયત ભગવત ભક્તિ નથી ને સંન્યાસ લઈ લીધો છે ફક્ત કર્મેન્દ્રિયથી, વિષયો જે છે તમારા ઇન્દ્રિય વિષયો એનાથી તો લીધો નથી, તો પછી તો તમે બીજા ઉપર બોજ બની જશો. તો આના કરતા ગૃહસ્થાશ્રમમાં રહો અને કર્મયોગ કરો તો એ વધારે શ્રેષ્ઠ કહેવાય છે. મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ અને પોતાનું પતન થવા દેવું ન જોઈએ. આ મન બધા જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. તો આપણું જે મન છે એની સહાયતાથી આપણે પોતાનું જે આ આપણને મનુષ્ય જીવન મળ્યું છે તો એને આપણે સાર્થક કરી શકાય છે. મન જો આપણો વશમાં હોય તો આ પોસિબલ છે. મન વશમાં હોય તો આપણો મિત્ર છે, અને મન જો આપણો વશમાં નથી તો એ આપણો શત્રુ બની જાય છે. યોગ અને ભોગ વચ્ચે શું તફાવત છે જણાવો. યોગમાં આપણે નિસ્વાર્થ સેવા કે કર્મ કરીએ છીએ અને ભોગમાં આપણે આપણા સ્વાર્થ માટે કર્મ કે સેવા કરીએ છીએ.
ઓકે, તો નિસ્વાર્થ ભાવથી આપણે જે કંઈ પણ કરીએ તો એ યોગ થઈ ગયો આપણો. હા માતાજી, યોગ. પરંતુ અત્યારે જ આપણે થોડીક વાર પહેલા જ યોગનો સાચો અર્થ જોયું હતું ને. ખૂબ નિસ્વાર્થ- ઇમ્પોર્ટન્ટ છે ને એક વાત કે જે આપણને કૃષ્ણ સાથે જોડે હા, છે. કૃષ્ણ સાથે. એ થઈ ગયો આપણો સાચો નિસ્વાર્થ યોગ. એટલે કર્મફળની આશા રાખ્યા વગર જ કર્મફળની, નિસ્વાર્થ. હા, કૃષ્ણ કર્મફળથી તો અનાસક્ત રહેવાનું છે, પરંતુ અનાસક્ત ન રહેવાનું, અનાસક્ત નહીં રહેવાનું. ઇન્દ્રિયોને શું કહેવાય, પોતાના કંટ્રોલમાં કરીને જે મન પર કાબુ મેળવી શકે એ યોગ એક જાતનો, જે અનાસક્ત નથી ઇન્દ્રિયોની. કદાચ જો અનાસક્ત, ભગવાને શું કીધેલું છે આપણને કે કર્મ પ્રત્યે ક્યારેક પણ અનાસક્ત નથી રહેવું, પણ ફળ પ્રત્યે તો અનાસક્ત જ રહેવું છે. હા, ફળ પ્રત્યે અનાસક્ત, બરાબર, કર્મ પ્રત્યે નહીં. હા, હા, કર્મ પ્રત્યે તો કરવું જ છે, નિયત ફરજ, પરંતુ એનું જે ફળ છે એ આપણે ભગવાનને અર્પણ કરી દેવાના છે. ભગવાન સાથે જોડાઈને જે કર્મ થાય. ભોગ એટલે શું તો પછી એ જણાવો. પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કરીએ ને એ ભોગ છે. એક્ઝેક્ટલી, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, પોતાના સેલ્ફ ગ્રેટિફિકેશન માટે, પોતાની પ્રસન્નતા માટે જે કંઈ કરતા હોઈએ છીએ આપણે એ છે ભોગ. કૃષ્ણ પ્રત્યાર્થે જે કંઈ કરીએ આપણે એ થઈ ગયો યોગ. થેન્ક યુ સો મચ. ઓકે, તો આગળ શું કહે છે કે હવે મિત્ર અને શત્રુ મન જ છે આપણું, એ જણાવી દીધું ભગવાને. હવે એ જણાવી રહ્યા છે કે કેવી રીતે એ મિત્ર પણ છે, એક જ મન છે, પરંતુ મિત્ર પણ છે અને શત્રુ પણ છે. આપણે આપણા શત્રુ બારે શોધતા હોઈએ છીએ ને, આ મારો શત્રુ છે, આ મારો મિત્ર છે, પરંતુ સૌથી મોટો શત્રુ તો આપણી અંદર જ છે. આપણો મન જ આપણો શત્રુ બની જાય. ક્યારે? જેણે મન પર વિજય મેળવ્યો છે તેને માટે મન એ સર્વશ્રેષ્ઠ મિત્ર છે. મન જો આપણા વશમાં છે, આપણા કંટ્રોલમાં છે મન, તો મન મિત્ર છે. પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યો છે તેને માટે મન એ સૌથી મોટો શત્રુ બની રહે છે. તો જયારે આપણા વશમાં નથી, આપણે મનના વશમાં છીએ, તો પછી સૌથી મોટો શત્રુ આપણો કોણ છે? બીજો કોઈ નહીં, મન. મન એટલો પાવરફુલ ઇન્દ્રિય છે ને, એટલે મનને ભગવાન ભગવદ્ ગીતામાં કહે છે ને, મન ષષ્ટાની ઇન્દ્રિયાણી. સોરી. તો મન જે છે એ આપણી છઠ્ઠી ઇન્દ્રિય છે, અને બધી જ ઇન્દ્રિયોમાં સૌથી પાવરફુલ જે છે એ છે આપણું મન. તો મન જો આપણું વશમાં નથી તો આપણને મનમાં ખૂબ ગભરાટ. અત્યારે જે 2 વર્ષ પહેલા જ કોરોના કાળ ગયો છે, આપણે જોઈ ગયા છીએ ને કે ઘણા બધા લોકો છે ફક્ત ડરી ગયા છે કે ન્યૂઝ જોઈને, અથવા તો મીડિયા, સોશિયલ મીડિયા ઉપર કે જે કોરોનાને જે પ્રકારે બતાવવામાં આવ્યું હતું, તો એ જોઈને જ એટલા ડરી ગયા હતા કે કાંઈ બીમારી એટલી ન પણ હોય મેજર, તો પણ એ બીમાર થઈ જતા હતા. બીપી જે છે એમનો હાઈ થઈ જાય, આવું બધું થઈ જાય છે ને. ક્યારે? જ્યારે મન આપણું શત્રુ બની જાય. મન વશમાં ન હોય, મન આપણું ભૌતિક વસ્તુમાં હોય, તો પછી સૌથી મોટો શત્રુ આપણો મન જ છે. આવી રીતે, અથવા તો કોઈ પણ વસ્તુ છે, જો આપણે એનાથી ભય પામી ગયા છે, તો ભયથી જ ઘણી બધી ઘટનાઓ એવી થાય છે ને કે ભયથી જ આપણો મૃત્યુ પણ થઈ જાય છે. હાર્ટ એટેક અપાવી દે આપણને. મન એટલો પ્રબળ છે, એટલો શક્તિશાળી છે. તો જેણે મનને જીત્યું છે તેને માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા છે. ક્યારે મનને જીતી શકાય? મન જે આપણે વાત કરી રહ્યા છીએ કે એટલો પાવરફુલ છે એ, કે જે આપણને જો ભયમાં આપણે આવી જઈએ તો આપણને કાંઈ બીમારી નથી, કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ તો પણ મૃત્યુ સુધી પણ આપણે પહોંચી શકાય છે. આટલો પાવરફુલ જયારે મન છે, તો એને જયારે આપણે જીતીએ, ક્યારે જીતી શકાય છે? તો અહીંયા કીધેલું છે કે પરમાત્મા પ્રાપ્ત થયેલા છે. જો મન ઉપર આપણે વિજય મેળવ્યું હોય તો ક્યારે વિજય મેળવી શકાય આવા મન ઉપર? જ્યારે પરમાત્માની પ્રસન્નતા હોય, પરમાત્માની જ્યારે કૃપા હોય, ત્યારે જે પોસિબલ છે ને કે આપણે આપણા મનને જીતી શકાય. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે મનને જીત્યું છે તો પરમાત્મા તમારી માટે પ્રાપ્ત થયેલા છે, કારણ કે તેણે શાંતિ પ્રાપ્ત કરેલી છે. શાંતિ ક્યારે મળી? જ્યારે મન આપણું વશમાં છે. અધરવાઇઝ આ મળી ગયું, શાંતિ મળશે? નહીં મળે ક્યારે પણ. 1 BHK મળ્યો ના, હજી મારે 2 BHK ક્યારે થશે? ત્યારે મને શાંતિ, ત્યારે મને શાંતિ. 2 BHK મળી ગયો તો પછી 3 BHK ક્યારે હું લઈ લઉં? 3 BHK મળી ગયો ક્યારે હું પોતાનો મોટો બંગલો બનાવી લઉં? તો આવી અનંત ઈચ્છાઓ મન છે એ કર્યા કરશે, અને આપણને ક્યારેય પણ એ શાંતિ અને સુખ પ્રાપ્ત થવા નહીં દે.
આવા પુરુષ માટે સુખ દુઃખો, ઠંડી ગરમી અને માન અપમાન એક સમાન જ હોય છે. કોના માટે? જેનો મન ઉપર કંટ્રોલ છે, નિયંત્રણ છે, એના માટે. હવે અષ્ટાંગ યોગની જે આપણે વાત કરી રહ્યા હતા, જો અહીંયા યમ એટલે કે બાહ્ય શિસ્ત છે, નિયમ એટલે કે આંતરિક શિસ્ત છે, આસન એટલે કે જે અમુક મુદ્રાઓ છે એ કેવી રીતે અમુક આસન જે શરીરથી આપણે કરીએ એ, પ્રાણાયામ એટલે કે શ્વાસ ઉપર નિયંત્રણ મેળવવું, અને પછી આવે છે પ્રત્યાહાર, ઇન્દ્રિયો છે આપણી એને પાછા ખેંચી લેવી. ક્યાંથી પાછા ખેંચી લેવી? જે ઇન્દ્રિયો આપણી લાગેલી છે ભૌતિક વસ્તુમાં અને ઇન્દ્રિય વિષયોમાં, ત્યાંથી ઇન્દ્રિયોને પાછી ખેંચી લાવવાની છે. ખેંચી લાવીને શું કરવાનું છે? તો પછી એને ક્યાંક તો લગાડવું પડશે. ક્યાં લગાડવાનું છે? પરમાત્મામાં લગાડવાનું છે. તો ત્યારે એકાગ્રતા આવશે. કોન્સન્ટ્રેશન જયારે આપણે કરીએ તો ધારણા થઈ ગયું, અને પછી ધ્યાન જયારે આપણે એ પરમાત્મા ઉપર, ભગવાન ઉપર કરીએ અને આપણો જે એક્ટિવિટીઝ છે, ધ્યાન છે, એ પૂરી તરફ ભગવાન ઉપર લાગી જાય, તો પછી એના પાછળની જે સર્વોચ્ચ જેને સ્થિતિ કહેવામાં આવે છે, જે સમાધિની, અષ્ટાંગ યોગમાં સર્વોચ્ચ જે સ્થિતિ છે, તો ત્યાં એ જે સમાધિની અવસ્થામાં આપણે પહોંચી જાય તો પછી આપણે આજુબાજુ જે કંઈ પણ થતું હોય આપણને એ વસ્તુથી ફરક પડે નહીં. આપણે જોઈશું ભગવદ ગીતામાં ભગવાન આપણને ડિટેલમાં સમજાવે છે આ અષ્ટાંગ યોગ વિશે. તો જો અહીંયા હેડિંગ આપેલી છે યમ, નિયમ, આસન અને બ્રેકેટમાં શ્લોક નંબર આપેલા છે. શું કામ? કારણ કે જયારે તમે ભગવદ ગીતા ખોલશો એઝ ઇટ ઇઝ તમારી પાસે હોય, અથવા તો નહીં હોય તો જેમ મેં તમને કીધું હતું કે એક કોપી તો આપણી પાસે પોતાની ભગવદ ગીતાની હોવી જરૂરી છે, એક હાર્ડ કોપી. તો ભગવદ ગીતામાં આવા હેડિંગ નથી આપેલા કે આ શ્લોક છે તો યમ વિશે અહીંયા છે, પરંતુ આ કોર્સ એવી રીતે ડિઝાઇન કરેલું છે કે ઇઝીલી આપણને બધું સમજાઈ જાય. તો એટલા માટે અહીંયા હેડિંગ છે કે આપણે કનેક્ટ કરી શકાય કે એ કયા યોગના કયા અંગ સાથે એ મેળ ખાય છે શ્લોક નંબર. તો શ્લોક નંબર એટલે અહીંયા આપેલા છે. તમારી પાસે જો ભગવદ ગીતા હોય તો તમે એ જે શ્લોક નંબર છે, ધારો કે પહેલો જે છે યમ, તો 6.10 અહીંયા આપેલું છે શ્લોક નંબર. તો તમારી પાસે ભગવદ ગીતામાં 6.10 નંબરનું જે આ શ્લોક આવે છે, છઠ્ઠા અધ્યાયનું 10મો, ત્યાં તમે હેડિંગ નાખી શકો છો બ્રેકેટમાં કે આ અહીંયા આ શ્લોકમાં ભગવાન છે એ યમ વિશે જણાવી રહ્યા છે. યમ એટલે આપણે જોયું ને બાહ્ય શિસ્ત. તો જોઈશું યમ વિશે શું કહી રહ્યા છે. તેણે એટલે કોણે? તો યોગી. યોગી વિશેની વાત કરી રહ્યા છે અહીંયા આ અધ્યાયમાં. એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ અને હંમેશા તેના મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. હરે કૃષ્ણ. તો પહેલું જ જે ક્રાઇટેરિયા છે આ અષ્ટાંગ યોગનો, તો અહીંયા ભગવાન આપણને જણાવી રહ્યા છે યમ વિશે. કે યમ છે આ જે અષ્ટાંગ યોગ આપણે શરૂ કરીએ ને એના પહેલા તમારા માટે એક પ્રશ્ન છે કે તમારામાંથી કેટલા જણ છે જે યોગાભ્યાસ રોજ કરતા હોય, યોગ કરતા હોય? કરતા હશો ને? કોરોના કાળથી તો આપણને બધાને ખૂબ હેલ્થ કોન્શિયસનેસ આવી ગયું છે, તો જનરલી કરતા હોય છે બધા. હેન્ડ રેસ કરો, આપણે જોઈએ કેટલા લોકો કરે છે. રૂપલ માતાજી કહે છે કરે છે. ઓકે, હજી બીજા કોઈ નથી કરતા? તમે? ધર્મિષ્ઠા માતાજી હેન્ડ રેસ કર્યું છે. ઓકે, બીજા કોઈ યોગ નથી કરતા? હું કરું છું પણ રેગ્યુલર નથી. હા, Yes, કાંઈ વાંધો નહીં. રેગ્યુલર નથી. સૂર્ય નમસ્કાર હું અને પણ યોગ. કરું છું, યોગ પણ કરું છું અને સાધના પણ કરું છું અત્યારે. યસ, ખૂબ સરસ કહેવાય. હું પણ કરું છું ક્યારેક ક્યારેક. ઓકે, તો યોગ આપણે જનરલી કરતા હોઈએ છીએ ને, આપણે કહેતા હોઈએ છીએ, કોઈ આપણને પૂછે કે યોગ કરો છો? હા, અમે તો રોજ યોગ કરીએ છીએ. આપણે એવું કહેતા હોઈએ છીએ કે નહીં? આજે આપણે જોઈશું કે યોગનો સાચો અર્થ શું છે અને આપણે જે કરીએ છીએ એ વાસ્તવમાં યોગ કહેવાય કે નહીં કહેવાય એ પણ આપણે જોઈશું. ઓકે, થેન્ક યુ સો મચ, તમે બધાએ શેર કર્યું મારી સાથે. હવે તમે તમારા હેન્ડ છે ને લોઅર કરી દેજો.
વૈશાલીજીએ પણ હેન્ડ રેઝ કર્યું છે, થેન્ક યુ. ઓકે, તો પહેલું જે ક્રાઇટેરિયા છે યોગનો, અષ્ટાંગ યોગનો, જેમાં ભગવાન આપણને જણાવી રહ્યા છે કે યોગીએ એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ. એકાંત સ્થળમાં રહેવું એ અત્યારે આપણી માટે પોસિબલ નથી. આપણે બધા કલિયુગમાં છીએ ને, તો અત્યારે પહેલા કેવું હતું કે ગુરુકુળમાં જતા હતા, ગુરુકુળમાં જઈને શિક્ષણ લેતા હતા, તો એમને શીખડાવવામાં આવતું હતું કે કેવી રીતે એકાંત સ્થળે પણ તમે રહી શકો, પોતાનું રક્ષણ કેવી રીતે કરી શકો, અથવા તો મિનિમમ રિસોર્સિસ સાથે લાઈફ છે એ કેવી રીતે જીવી શકાય છે. તો આપણને એવું કોઈ શિક્ષણ આપેલું નથી, અને આપણને તો કોઈ એકાંત સ્થળે જ રહેવા માટે કોઈ કહે તો એ જ આપણી માટે તો પોસિબલ નથી. આજે ફર્સ્ટ ક્રાઇટેરિયા છે એ જ કલિયુગમાં આપણી માટે તો પોસિબલ નથી. શું કામ? કારણ કે કોઈ એકાંત સ્થળે કહે તો આપણને આ શિક્ષણ નથી કે પોતાનું રક્ષણ અથવા તો મિનિમમ રિસોર્સિસ સાથે નેચરલ રીતે જે મળી રહ્યું છે એ જ ખાઈને આપણે કેવી રીતે જીવી શકાય. અને બીજી એ વાત કે આપણે પોતે જ છે ને પોતાની સાથે, પોતાની જ કંપનીમાં આપણે અડધો કલાક પણ રહી શકતા નથી. જો આપણને કોઈ પૂરી દે, એક રૂમમાં પૂરી દે કે તમારે અહીંયા રહેવાનું છે, અને કોઈ નથી, તો આપણે રહી શકાય? એ હું વાત કરી રહી છું કે આપણી પાસે કોઈ પણ ગેજેટ ન હોય, નો ટેલિવિઝન, નો મોબાઈલ ફોન્સ, કોઈ ગેજેટ નથી આપણી પાસે, એના વિના જયારે આપણે પોતે પોતાની કંપનીમાં રહીએ છીએ તો કેટલી વખત આપણે રહી શકીએ પોતાની સાથે, પોતાની કંપની એન્જોય કરીને? કેટલી વખત સુધી રહી શકીએ છીએ આપણે? નથી રહી શકતા ને. એ તો મોબાઈલ ફોન આપણી પાસે હોય તો કલાકોના કલાકો આપણે રહી શકીએ છીએ, એ વાત જુદી છે. પરંતુ પોતાની સાથે એકાંત સ્થળે જો રહેવા માટે કહેવામાં આવે તો આપણે ઘરમાં પણ રહી શકતા નથી. તો બહારે જઈને એકાંત સ્થળ શોધવું છે, ત્યાં જઈને રહેવું. અને બીજું એ કે જ્યારે આપણે આગળ જોઈશું આસન, નીચે આસન જે આપેલું છે, આસનમાં ભગવાન કહી રહ્યા છે આગળ કે સ્થાન જે છે કેવું હોવું જોઈએ? પવિત્ર હોવું જોઈએ. તો કલિયુગમાં એ બંને વસ્તુઓ છે એ એક સાથે પોસિબલ થતી નથી. એકાંત સ્થળ મળી જાય તો પવિત્રતા નથી, ને પવિત્ર સ્થાન મળી જાય તો ત્યાં જે છે કે ભીડ હોય છે, ત્યાં એકાંત સ્થાન તે રહેતું નથી. કારણ કે જો એકાંત સ્થાન એટલે કે આપણે જો શોધવા જઈએ કોઈ એવી જગ્યા કે પાર્ક છે, અથવા તો એવી કોઈ જગ્યા છે જ્યાં એકાંત સ્થાન આપણને મળી પણ જાય, પરંતુ પવિત્રતા, શુદ્ધતા ત્યાં હોતી નથી. પાર્કમાં આપણે જઈએ તો પ્રેમી પંખીડાઓનો ત્રાસ હોય છે ત્યાં, અથવા તો એવા લોકો જે વ્યસન કરતા હોય, અથવા તો કોઈ ખોટા કામો કરતા હોય, એવા લોકો ત્યાં આપણને જોવા મળે છે એકાંત સ્થળે. અને જો પવિત્રતા છે, ધારો કે મંદિર છે તો ખૂબ પવિત્ર જગ્યાઓ છે, ધામ છે ભગવાનના, પરંતુ ત્યાં એકાંત સ્થાન ત્યાં આપણને મળતું નથી. તો બંને વસ્તુ સાથે પોસિબલ થતી નથી. ઓકે, પછી કહે છે કે મનને ધ્યાનપૂર્વક નિયંત્રિત કરવું જોઈએ. તો મન આપણું જે છે, મનને નિયંત્રિત કરવું આપણા માટે કેટલું અઘરું છે કે નહીં. એક માળાની જપની આપણે શરૂઆત કરી છે, એક માળા જપ આપણે કરતા હોઈએ છીએ, જયારે આપણું સેશન એન્ડ થાય છે ત્યારે કેટલો ટાઈમ લાગે છે? હાર્ડલી 8 to 10 મિનિટ્સ લાગે છે ને. ત્યારે આપણે જયારે માળા જપ કરતા હોઈએ છીએ તો તમારામાંથી મેક્સિમમ આઈ થિંક બધા જ લોકોએ એ અનુભવ કરેલો હશે કે જયારે આપણે માળા જપ કરીએ ને ત્યારે એક માળા જપમાં 8 મિનિટમાં આપણું મન છે એ 800 જગ્યાએ દોડી આવે છે. કેટલા બધા કામ, એસી જાતના તો કામ જ યાદ આવી જાય છે આપણને કે અરે આ બાકી રહી ગયું, પેલું બાકી રહી ગયું છે, આ કરવું જોઈએ મારે, ના એ કરવું તો જરૂરી હતું, એ કરવું છે. એ બધું જ આપણને ત્યારે જ યાદ આવી જાય, અને જે માળા જપ પૂરો અને આપણા જે કામો છે એ આપણે ભૂલી જતા હોઈએ. પછી અર્જન્ટ બેસ પર કઈ રહેતું જ નથી, પરંતુ એ જ સમયે કેટલું બધું વસ્તુ આપણને યાદ આવે છે કે નહીં. અથવા તો બેઠા હોઈએ એક જગ્યાએ બેસીને માળા કરવી જ આપણી માટે તો સૌથી મોટું ચેલેન્જિંગ એ જ હોય છે. એક જગ્યાએ બેસીને માળા કરવું છે, મારા પગ દુખે છે, મારી કમર દુખે છે, આવું બધું આપણને થાય છે કે નહીં. તો મન, કારણ કે મન છે આપણું એ કેવું છે, તો મન આપણું વશમાં નથી, મન આપણું નિયંત્રણમાં નથી, એટલા માટે આવું આપણને થાય છે. તો યમ આપણી માટે પોસિબલ નથી. પછી જોઈશું નિયમ. નિયમમાં શું કહે છે ભગવાન? તો શ્લોક નંબર અહીંયા આપેલા છે 6.16 and 17, જ્યાં ભગવાન આપણે જણાવી રહ્યા છે કે જે મનુષ્ય અતિશય આહાર લે છે અથવા બિલકુલ આહાર લેતો નથી, ખાવા પીવાની વાતો છે, સુવાની, ઉઠવાની, કામ કરવાની પદ્ધતિ, ભગવાન કહે છે કે આ બધામાં શું હોવું જોઈએ? તમારો આહાર વિહાર, ક્યાં જઈ રહ્યા છો તમે, ક્યારે પાછા આવી રહ્યા છો, સુવાનું, ઉઠવાનું, કાર્ય કરવાનું પણ ઇવન એ બધી જ જે આદતો છે ને, તો ભગવાન કહે છે કે બધામાં તમારું કઈ ને કઈ નિયમિતતા હોવું જોઈએ. આપણને તો આજકાલ એ જ ખબર નથી ક્યારે ખાવું જોઈએ,
પહેલાના સમયમાં આપણે એમને બધાને ખ્યાલ છે કે આપણા જે પૂર્વજો છે, દાદા દાદીના ઉંમરના જે કોઈ પણ છે, તો એ સૂર્યાસ્તની પાછળ તો પેલા જમતા જ નહોતા. બધાને ખ્યાલ હશે કે 7 વાગ્યા પાછળ તો જમતા જ નહોતા, સૂર્યાસ્તની પહેલા જ જમી લે. તો એ હેલ્થ માટે સારું હતું, જાણતા હતા. આપણે આજકાલ સો કોલ્ડ કહીએ છીએ કે વિજ્ઞાનના યુગમાં છીએ, પરંતુ એક પણ વૈજ્ઞાનિક બાબતો આપણે ફોલો કરતા નથી. વિજ્ઞાનને આપણે જીવી શકતા નથી, લાઈફમાં લાવી શકતા નથી પોતાના. અને આપણે શું કહીએ છીએ કે અમે તો સાયન્સના યુગમાં છીએ, એવું આપણે માનતા હોઈએ છીએ. તો આપણને ખબર નથી ક્યારે ખાવું છે. આપણે તો જનરલી લેટ નાઇટ સુધી ખાતા જ હોઈએ છીએ આજકાલ. રાત્રે હરે કૃષ્ણ. રોજ કરી લે. હરે કૃષ્ણ. કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ. ઓકે, તો આપણે તો આજકાલ તો એવું શું કહેવાય ફેશન નીકળી ચાલી છે કે લેટ નાઇટ સુધી ખાવાનું. અમુક ગુજરાતમાં જ મેં જોયા છે કે ગુજરાતમાં તો એવા રેસ્ટોરન્ટ ખુલ્યા છે ઘણા બધા કે જે ફક્ત નાઇટ ટાઈમમાં જ ખુલેલા હોય છે, અને લોકો જાય છે ત્યાં રાત્રે જઈને ખાતા પીતા હોય છે. તો આપણને ખબર નથી ખાવું ક્યારે છે. રાત્રે આપણે બધું તો તમતમતું, તીખું, મસાલેદાર આવું બધું ખાઈ આવીએ, પછી લેટ નાઇટ સુવાનું થાય આપણું. પછી ઉઠીએ ક્યારે? આરામથી 8-9 વાગે. સૂર્ય દેવતા ક્યારના આવી જાય. શાસ્ત્રોમાં વર્ણન છે ને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, કેટલું બધું મહત્વ છે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને ભગવાનની સેવા કરવાની, ભગવાનનું નામ જપ કરવાનું કેટલું મહત્વ છે આપણે બધા જ જાણીએ છીએ, પરંતુ ફોલો કરી શકતા નથી. તો આપણે તો લેટ ઉઠીએ અને પછી આપણે બધાએ જે વસાવી લીધેલી છે યોગા મેટ બધા પાસે છે. જો આપણે બધા કેવા છીએ ને ભારતીય, ડે 1 માં પણ આપણે ચર્ચા કરી હતી કે આપણા ભારતમાં જ બધું આપેલું છે. શાસ્ત્રો જે છે આપણા સનાતન ધર્મના, એ જ સૌથી પ્રાચીન છે. બધા જ્ઞાન અહીંયાથી જ લે છે, પરંતુ આપણી પાસે તો ક્યારથી છે એ બધી વસ્તુ, પર આપણે એને ફોલો કરતા નથી. યોગ આપણી પાસે ક્યારથી છે, આપણે ફોલો કરીએ છીએ નહીં. પરંતુ એ જ યોગ જ્યારે ફોરેન જાય છે અને ફોરેન ફરીને પછી યોગા બનીને જ્યારે આવે છે, ત્યારે આપણે કેટલી ગર્વથી કહેતા હોઈએ છીએ કે અમે કરીએ છીએ, યોગા કરીએ છીએ, અમે રોજ કરીએ છીએ યોગા, એવું આપણે કહેતા હોઈએ છીએ ને. તો એ જે યોગા મેટ છે આપણી પાસે, એ પાથરીએ અને પછી આપણે કહીએ અમુક એક્સરસાઇઝ આપણે કરીએ 1, 2, 3, 4 અને આપણને લાગે કે થઈ ગયો મારો યોગા. કોઈ પૂછે તો હા રોજ કરું છું હું યોગા. એ જ નથી ખબર આપણને ક્યારે ઉઠવું છે, ક્યારે સૂવું છે, કામ ક્યારે કરવું જોઈએ. કામ આપણે કેવા આજકાલ કરતા હોઈએ છીએ કે આપણે મલ્ટીનેશનલ કંપનીમાં કામો કરતા હોઈએ છીએ, જ્યાં રાત્રિ થાય ત્યારે આપણે કામ કરીએ. શું કામ? કારણ કે બીજા દેશમાં ત્યારે સવાર હોય છે અને દિવસ થાય ત્યારે સુવાનું. બધું દિનચર્યા જ આપણે ઉલટી કરી નાખી છે કે નહીં. વિહારનું પણ આપણે કોઈ જ આદતમાં આપણું કઈ નિયમિતતા છે? લેટ નાઇટે ફરવા જતા હોઈએ છીએ આપણે, આવું બધું આપણે કોઈ નિયમિતતા નથી આપણો આહારમાં, વિહારમાં. તો યોગમાં આપણે ક્યારે પણ આગળ વધી શકાય નહીં, ઉન્નતિ કરી શકાય નહીં. આ જે નિયમો છે, એ જે ઇન્ટરનલ ડિસિપ્લિન હોવું જોઈએ, એ આપણામાં નથી. પછી ભગવાન જણાવે છે આસન વિશે. આસન કેવું હોવું જોઈએ? તો ભગવાન કહે છે કે કુશાઘાસને જમીન પર પાથરવું અને તેને મૃગ ચર્મથી ઢાંકી ઉપર સુવાળું વસ્ત્ર પાથરી દેવાનું. કુશાઘાસ એટલે એક પ્રકારની એવી ઘાસ છે કે જેમાંથી એક સ્મેલ આવે, જેનાથી જીવજંતુઓ છે એ દૂર રહે છે. તો યોગી જો જીવજંતુમાં હેરાન કરતા હોય તો પછી યોગમાં ધ્યાન કેવી રીતે લાગશે, યોગમાં કેવી રીતે આગળ વધશે? એટલે કુશાઘાસ પાથરીને પછી એના પર મૃગચર્મ. મૃગચર્મ, અચ્છા, એટલે કે ભગવદ ગીતામાં હિંસા વિશે કીધેલું છે. જાઓ જંગલમાં જવાનું છે અને પછી ખટેક કરીને તીર છોડવાનું, અને કોઈ હિરણ છે, હિરણને મારી નાખવાનું, અને પછી એનું ચામડું લઈને એના પર બેસીને કરવાનું છે, યોગ કરવાનું છે. આવું છે તો નહીં. પહેલાના જમાનામાં કેવું હતું કે વનમાં જે હિંસક પશુ હોય છે, એ જયારે હિરણને ખાતા હોય છે તો એનું અંદરનું જે કહેવાય કે ફ્લેશ હોય એને ખાતા હોય છે, ઉપરનું જે ચર્મ હોય ને ઉપરનું જે પાર્ટ હોય છે એને છોડી દેતા હોય છે. તો પછી યોગી શું કરતા હતા? એ જે ચર્મ છોડેલું છે હિંસક પશુઓ દ્વારા, એ લઈ એને નદીમાં સ્વચ્છ ધોઈ અને પછી એને યુઝ કરતા હતા આસન તરીકે. શું કામ? કારણ કે એમાંથી પણ એક વિશિષ્ટ જાતની સ્મેલ આવે છે, જેના કારણે ઝેરીલા જે જનાવર હોય, સમજી લો કે સર્પ છે અથવા તો જે કીડી વગેરે છે, જીવજંતુઓ, એ દૂર રહે એટલા માટે એ યુઝ કરવામાં આવે છે. એ કહે છે ભગવાન, અને પછી સોફ્ટ જે કપડું હોય એ આછરી દેવાનું. અત્યારે તો આપણે બધા
કલયુગમાં છીએ, આપણી બધા પાસે કેવા સરસ મજાના ગાદલા હોય છે, સોફ્ટ સોફ્ટ. તો એની ઉપર બેસીને આપણને તો સૌથી મોટો અને સૌથી અલ્ટિમેટ જે ફાયદો કરાવે એવું જ નામ જપ ચૈતન્ય મહાપ્રભુએ આપી દીધેલું છે. તો પરંતુ એ સમયની એ વાત છે. તો ત્યારે ભગવાન આપણને જણાવી રહ્યા છે આસન કેવું હોવું જોઈએ કે બહુ ઊંચું નહીં અથવા તો બહુ નીચું નહીં. ઊંચું હશે તો એક તો અભિમાન આવી જાય ઊંચું આસન હોય તો યોગીને, અને બીજું એ કે પડી જવાનો ભય રહે ને એટલા માટે. નીચું હોય તો એ જ કે જે જીવજંતુઓ છે એ હેરાન કરી, તો પછી ધ્યાન, કીડીઓ વગડતી હોય તો પછી ધ્યાન તો ત્યાં જાય ને આપણું, યોગીનું ધ્યાન પછી યોગમાં રહે નહીં. અને સ્થાન કેવું હોવું જોઈએ? પવિત્ર હોવું જોઈએ. આજકાલ તો પવિત્રતા તો આપણને જોવા જ મળતી નથી. ઘરમાં તો આપણે બધાએ જે ટોયલેટ બાથરૂમ બનાવી લીધા છે, જેના કારણે ઘરની પવિત્રતા, શુદ્ધતા જે છે એ જતી રહી છે. અને આપણે વાત કરી કે એકાંત સ્થળ છે તો પવિત્ર નથી, પવિત્ર સ્થાન છે તો એકાંત સ્થાન જોવા મળતું નથી. પછી યોગીએ શું કરવાનું છે? તો સુસ્થિર થઈને તેનો પર બેસવું જોઈએ. હજી આગળ જણાવી છે આસન વિશે કે પોતાનું શરીર છે, શરીર, ગરદન, માથું એ બધું કેવું રાખવાનું છે? એકદમ સ્ટ્રેટ, ટટ્ટાર. અને નાકના જે અગ્રભાગ હોય છે, દૃષ્ટિને એના ઉપર સ્થિર કરવાનું છે. આવી રીતે યોગામાં આગળ વધવાનું છે. પછી સ્થિર અને સંયમિત મનથી. મન કેવું હોવું જોઈએ? ફરીથી મન વિશે આવી રહ્યું છે. તો મન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ને, ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે. એટલા માટે મન વિશે આ મન વશમાં હશે તો જ આ યોગ જે છે, યોગ પદ્ધતિમાં આગળ વધી શકાય છે. મન સ્થિર છે, સંયમિત, કંટ્રોલમાં છે તમારા, ભય રહિત હોવું જોઈએ. આપણે તો દરેક ક્ષણ આપણને તો ભય જ હોય છે, થઈ જશે કે નહીં, મારું ભણતા હોઈએ છીએ તો એડમિશન થશે કે નહીં, મને પેલી કોલેજમાં જોઈએ છે મળશે કે નહીં, અથવા એક્ઝામ આપી તો રિઝલ્ટ કેવું આવશે મારું, આવું હોય છે. અને આપણે બધા મોટાઓ જે છે તો મોટાઓને પણ સતત ભય હોય છે કોઈ ને કોઈ વસ્તુનો. તો મારું નાનકડું ઘર છે, મોટું ઘર ક્યારે થાય, મોટું ઘર ક્યારે થાય, અથવા તો દીકરા દીકરી મોટા હોય તો ક્યારે એમને હું પરણાવી લઉં તો હું ફ્રી. પરંતુ આ જે ફ્રી છે એ આપણે ક્યારે ચિંતા મુક્ત અને ક્યારે પણ આપણે ફ્રી થઈ શકાતું નથી. સતત આપણે ભયમાં જીવતા હોઈએ છીએ. પ્રભુજીઓ છે, જોબ ઉપર જાય, મારું ઇન્ક્રીમેન્ટ થશે કે નહીં સેલરીનો, સતત કોઈ ને કોઈ વસ્તુનો ભય આપણને સતત રહે છે. તો અને વિષયી જીવનથી પૂર્ણ રીતે મુક્ત થઈને, એટલે કે બ્રહ્મચાર્ય આશ્રમ જે ફોલો કરતા હોય એ જ યોગમાં આગળ વધી શકે છે. ગૃહસ્થ આશ્રમ માટે તો છે જ નહીં આ જે યોગ છે. મનુષ્ય અંતકરણમાં શું કરવું છે? તો મારું ચિંતન, એટલે કે ભગવાનનું ચિંતન કરવું જોઈએ અને ભગવાનને જ પોતાનું અંતિમ ધ્યેય માનવું જોઈએ. આ પ્રકારે આસન જે છે ભગવાન જણાવે છે. પછી આવે છે પ્રાણાયામ. આપણને તો મોસ્ટલી આ બે જ ખબર છે. વધારે હોટ માર્કેટિંગ આજકાલ જે છે તો આસન અને પ્રાણાયામ, બસ એના જ ઉપર વધારે ફોકસ કરવામાં આવે છે. તો પ્રાણાયામમાં અમુક રીતે શ્વાસ લેવાની છે. એક નાકથી શ્વાસ લો, બીજા નાકથી શ્વાસને છોડવાનો. અનુલોમ વિલોમ, કપાલભાતિ, બાબા રામદેવજી ના લીધે યોગ છે એ આપણને બધાને ખબર પડી છે. અને વધુમાં વધુ તો શું, તો શ્વાસને અંદર લેવાનું છે, લોંગ બ્રીધિંગ કરવાનું છે, પછી અમુક સમય સુધીને રોકી રાખવાનું છે, હોલ્ડ કરીને પછી એનું ઉચ્છ્વાસ કરવાનું, એટલે કે કુંભક, રેચક, આ રીતના આપણને ખબર હોય છે. પ્રાણાયામ શું કામ કરીએ છીએ? તો હેલ્થ આપણી સારી રહે એના માટે. સારી વાત છે પ્રાણાયામ કરવું અને યોગ કરવું, એટલે આસન જે કરીએ છીએ આસન પ્રાણાયામ એમાં કઈ ખોટું નથી, એ પણ જરૂરી છે ને. શરીર જે છે, શરીર આપણું જો સારું રહેશે, હેલ્ધી રહેશે, તો આ શરીર જે છે આપણા બધા માટે સાધન છે. એક ભક્તિમય સેવા કરવી જે આપણો અલ્ટિમેટ ગોલ છે મનુષ્ય લાઈફનો, જે મનુષ્ય જીવન આપણને મળ્યું છે એનો, તો એ ક્યારે આપણે કરી શકીશું? જ્યારે આ સાધન છે એ બરાબર હશે, એ જો નિરોગી હશે તો જ આપણે કરી શકીશું ને. તો આ રીતે આસન અને પ્રાણાયામ કરીએ તો એમાં કઈ વાંધો નથી, ખોટું નથી. પરંતુ વાત એ છે કે એને યોગ ન કહી શકાય છે. જે આપણે અમુક પ્રકારના આસન કરી લીધા, હા, સૂર્ય નમસ્કાર કરી લીધા, અથવા તો કોઈ આસન કરી લીધા પર્ટિક્યુલર, અથવા તો આ શ્વાસની અમુક એક્સરસાઇઝ છે, આ બધી શું છે? વ્યાયામ આપણે કહી શકાય કે અમુક રીતના આપણે વ્યાયામ કરી લીધા, એક્સરસાઇઝ કરી લીધી, તો એને યોગ ન કહી શકાય. આપણે વાત કરીને કે આપણી પાસે જો યોગ છે, એ જે અલ્ટિમેટ ગોલ છે ભગવત પ્રાપ્તિ છે, કે એના થ્રુ આપણે સમાધિની અવસ્થા સુધી પહોંચીને ભગવાન સાથે જયારે કનેક્ટ થઈ જવાય, એને કહેવાય સાચો યોગ. ભગવાન સાથે જે આપણને જોડે, તો એ સોનાની ઈંટ જેવો છે યોગ. અને ફક્ત આપણે એને શરીર તંદુરસ્ત રહેવા માટે યુઝ કરી રહ્યા છીએ તો કેવું થઈ ગયું? આ કે સોનાની ઈંટ છે જેને આપણે
પેપર વેટ તરીકે યુઝ કરી છે કે પેપર મારા ઉડીને ન જાય, તો પેપર વેટ હોય છે ને એ રીતે યુઝ કરી રહ્યા છીએ, એવું થાય છે. અલ્ટિમેટ એનો જો ફાયદો આપણે મેળવી શકાય તો એના માટે યોગ હોય છે. ઓકે, તો પ્રાણાયામ આપણે કરીએ. અને જો પ્રાણાયામના પહેલા કઈ કઈ વસ્તુ આવી ગઈ છે અષ્ટાંગ યોગમાંથી? યમ આવી ગયું છે, નિયમ આવી ગયું છે, આસન આવી ગયું છે. આ 3 વિશે જે પહેલા આવી ગયા છે એના વિશે કોઈ વાત કરતું નથી, જે આપણે આજકાલ કહેવાતા આપણે યોગ ક્લાસીસમાં જતા હોઈએ છીએ. અને એની પાછળ જે આવી રહ્યું છે ધારણા, ધ્યાન, સમાધિ, એના વિશે પણ કોઈ વાત કરતા નથી. બસ પ્રાણાયામ વિશે આપણને શીખવાડવામાં આવે છે કે અમુક રીતના આસન કરો, પ્રાણાયામ કરો, બસ થઈ જશે. તો પહેલાનું બધું કટ અને એના પાછળનું જે છે એ પણ બધું કટ. આ વચમાનું જ આપણે કરતા હોઈએ છીએ. યમ નહીં કરો તમે જ્યાં સુધી, એક્સટર્નલ ડિસિપ્લિન, ઇન્ટરનલ ડિસિપ્લિન એ તમે જ્યાં સુધી ફોલો નહીં કરો ત્યાં સુધી આપણને આ આસનના અને પ્રાણાયામના જે આપણને એનું રિઝલ્ટ મળવું જોઈએ એટલું રિઝલ્ટ મળશે નહીં. તો આવી રીતે આપણે પ્રાણાયામની પ્રેક્ટિસ કરીને અમુક રીતે શ્વાસને, મેઇન ઉદ્દેશ્ય શું છે? શ્વાસને નિયંત્રણમાં રાખવાનો. અને એના થ્રુ શું કરવાનું છે? તો બુદ્ધિ અને ઇન્દ્રિયોને પણ વશમાં રાખીને મોક્ષ પ્રત્યે લક્ષ્ય રાખનાર યોગી. લક્ષ્ય શું હોવું જોઈએ યોગીનો? કે મોક્ષ. અને ઈચ્છા, ભયતા, ક્રોધથી રહિત થઈ જાય છે. આવી અવસ્થામાં સતત રહેનારો યોગી નિસંદેહ મુક્ત હોય છે. જે પ્રાણાયામ છે એનું ઇન્ટેન્શન છે શ્વાસ દ્વારા આપણી જે બુદ્ધિ છે અને ઇન્દ્રિયો છે એને પણ કંટ્રોલમાં રાખવાનું. પ્રત્યાહાર આવે છે આગળ કે આ પ્રમાણે શરીર, મન તથા કર્મમાં હરહંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થઈ ભગવત ધામ અથવા તો કૃષ્ણ લોકની પ્રાપ્ત કરે છે. પ્રત્યાહારનું મેઇન ઉદ્દેશ્ય જે છે એ છે ઇન્દ્રિયોને ખેંચી લાવવાની. આપણે જે ઇન્દ્રિયો અલગ અલગ વિષયોમાં લાગેલી છે ત્યાંથી એને પાછું ખેંચી લેવાનું. તો પ્રભુપાદજી આપણને ઉદાહરણ પણ આપે છે. કયું ઉદાહરણ આપે છે? કે ટોર્ટોઇઝ હોય છે ને, જે કછુઆ હિન્દીમાં કહે છે, હિન્દીમાં જેને કહેવામાં આવે છે, ગુજરાતીઓ મને ખ્યાલ નથી, કાસવ કહે છે આઈ થિંક. તો કાચબો કહેવાય. કાચબો, હા, એ જે કાચબો છે એ શું કરતો હોય છે? પોતાના હાથ અને પગ કેવી રીતે અંદર ખેંચી લે છે. તો સેમ વે આપણે યોગીએ પણ શું કરવાનું છે? પ્રત્યાહારમાં પોતાના જે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિય વિષયો પોતાની પ્રસન્નતા માટે જયારે કહેવામાં આવે, જનરલી વૈષ્ણવો છે એ ડુંગળી લસણ લેતા નથી, પરંતુ આપણે ભૌતિક સંસર્ગ જો એવો મળે જે આપણને કહે કે શું વાંધો છે, આ જો વયમાં તમે છોડી દીધો ડુંગળી લસણ લેવાનું, લો આમાં તો મજા છે. આવું જયારે ઇન્દ્રિય તૃપ્તિ માટેના વિષયો આવે ત્યારે પોતાની ઇન્દ્રિયોને ખેંચી લેવાની, કાચબાની જે પ્રભુપાદજી આપણને સમજાવે છે. તો એ થઈ ગયું પ્રત્યાહાર. પછી આવે છે ધારણા. ધારણામાં જયારે યોગી યોગાભ્યાસ દ્વારા પોતાના માનસિક કાર્યોને સંયમિત કરી લે છે. ખેંચી તો લીધી છે, હવે લગાવવાની ક્યાં છે ઇન્દ્રિયોનો વિષયોને? તો ભગવાનમાં, પરમાત્મામાં એને લગાવવાની છે. અને આધ્યાત્મમાં સ્થિત થઈ જાય છે, અર્થાત સર્વ ભૌતિક ઈચ્છાઓથી રહિત થઈ જાય છે. બસ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ એનાથી આપણે જયારે મુક્ત થઈ જાય છે તો એ યોગમાં સુસ્થિત થયેલો કહેવાય છે. ધારણા ત્યારે કહેવાય. પછી ધ્યાન છે. તો જેવી રીતે વાયુ રહિત સ્થાનમાં દીવો અસ્થિર થતો નથી, તેવી જ રીતે જે યોગીનો મન વશમાં હોય છે તે દિવ્ય આત્માના ધ્યાનમાં સદા સ્થિર રહે છે. વાયુ રહિત કોઈ જગ્યા છે તો ત્યાં દીપક જો પ્રગટાવેલો છે તો કેવું એની જે જ્યોત છે એ સ્ટ્રેટ હોય છે કે નહીં, આમ હલક ડુલક કરતી નથી. સેમ વે આપણે પણ યોગમાં ક્યારે સ્થિર થઈ શકાય કે જયારે આપણે ઇન્દ્રિયોના જે વિષયો છે ત્યાં આપણું મન લાગેલું નથી, તો આપણું મન સ્થિર થઈ જશે ને ધ્યાનની અવસ્થામાં, ભગવાનની ધ્યાનની અવસ્થામાં લાગી જશે. પછી તો સમાધિ જેને કહેવામાં આવે છે કેવું છે? તો પૂર્ણ અવસ્થા છે કે જે અષ્ટાંગ યોગની સર્વોચ્ચ અવસ્થા જેને કહેવામાં આવે છે. અહીંયા શું થાય છે? તો મન જે છે યોગાભ્યાસ દ્વારા ભૌતિક માનસિક ક્રિયાઓથી પૂરેપૂરો સંયમિત થઈ જાય છે. અને આ સિદ્ધિનું વિશિષ્ટ લક્ષણ એ છે કે મનુષ્ય શુદ્ધ મનથી પોતાને જોઈ શકે છે અને પોતાની અંદર જ આનંદ માણી શકે છે. આત્મા સાથે પરમાત્માના પણ દર્શન થઈ જાય છે. તો આવી રીતે એ પછી પોતાના અંદર જ આનંદની અનુભૂતિ જયારે મળી જાય છે ત્યારે એને કહેવાય સમાધિની અવસ્થા. જયારે ભગવાનમાં એનું ધ્યાન પૂરી તરહ લાગી જાય છે તો આજુબાજુ કેટલી પણ વિકટ પરિસ્થિતિ આવે તો એ વિચલિત થતો નથી. અરે આજુબાજુ પ્રલય જેવી પણ સ્થિતિ થઈ જાય ને તો પણ સમાધિની અવસ્થામાં જયારે યોગી પહોંચી જાય છે ત્યારે એને એવી કોઈ પણ પરિસ્થિતિથી અસર થતો નથી.
આપણે જોઈ શકીએ છીએ કે જે ભક્તો છે, ભક્તો ને આ ભક્તિ જે છે ને એ જો એકમાત્ર આપણે કરીને આ અધ્યાયના એન્ડમાં આપણે જોઈશું તો બીજી બધી વસ્તુઓ એની બાય પ્રોડક્ટ છે, પોતાની મેળે જ એ બધું ડેવલપ થઈ જાય છે. તો ભક્તો જે છે વિકટ પરિસ્થિતિ પર આવે તો એમાં એ વિચલિત થતા નથી. યુક્રેન રશિયાનું જે અત્યારે યુદ્ધ થયું હતું તો આપણે જોઈ રહ્યા હતા ને ન્યૂઝમાં કે કેટલું બધું બોમ્બ છે, બોમ્બ ફેંકવામાં આવી રહ્યા હતા અને બધા જે બંકરમાં જઈને છુપીને બેસતા હતા કે પોતાનું પ્રાણની રક્ષા થઈ જાય, ડરી કેટલો બધો ભયનો માહોલ હતો. આવા ભયના માહોલમાં જયારે દરેક ક્ષણ આપણને ભય છે કે મૃત્યુ મને ના આવી જાય, એવી પરિસ્થિતિમાં પણ જે ભક્તો હતા યુક્રેન રશિયામાં હરે કૃષ્ણના ડિવોટીસ ઘણા બધા છે. આપણે ડે 1 માં પણ ચર્ચા કરતા હતા ને કે જયારે હરે કૃષ્ણનો કોઈ પણ ઉત્સવ હોય છે ત્યારે ઇસ્કોનનો કોઈ પણ ઉત્સવ હોય તો મોટા મોટા પંડાલો ત્યાં મૂકવા પડે છે, કોઈ પણ હોલ ત્યાં પૂરા પડતા નથી, ઘણા બધા ડિવોટીસ છે ત્યાં. તો એ શું કરવામાં મસ્ત હતા, એ વિચલિત થતા નહોતા. જ્યારે આટલું બધું બહાર મૃત્યુ જેવી પરિસ્થિતિ હતી, કોઈ પણ ક્ષણે મૃત્યુ આવી જાય તો એ ખૂબ શાંત મગજથી હતા. ભગવાનને ભોગ અર્પણ કરે પછી પ્રસાદ રૂપે લેતા હતા અને ભગવાનના નામનું જપ કરતા હતા. આવી રીતે ક્યારે રહી શકાય છે કે મૃત્યુ આપણે જોઈ રહ્યા છીએ કે કોઈ પણ ક્ષણે મને મૃત્યુ મળી જશે તો પણ આપણે ક્યારે અવિચલિત થઈને રહી શકીએ, આટલી શાંતિથી ક્યારે રહી શકાય છે? જ્યારે ભગવાનના શરણે હોઈએ, ભગવાનના આશ્રય હોઈએ, કે ભગવાનની આ જ ઈચ્છા હશે કે અત્યારે મારું મૃત્યુ થઈ જાય, ભગવાનની દરેક યોજના પર જયારે પૂરી સંપૂર્ણ વિશ્વાસ હોય, આશ્રય હોય, ત્યારે જ આવી પરિસ્થિતિમાં પહોંચી શકાય છે. તો આ થઈ ગઈ સમાધિની અવસ્થા. તો મન પોતાની ચંચળ તથા અસ્થિર વૃત્તિને કારણે જ્યાં જ્યાં ભટકતું હોય, મન આપણું દરેક જગ્યાએ ભટકતું હોય છે ને મનની ગતિ કેટલી છે? તો મનની ગતિ એટલી છે કે બસ આપણે વિચાર કરીએ ને, બસ વિચાર કરવા માત્રથી એ જગ્યા ઉપર આપણે પહોંચી જવાય છે. જો જે સ્ટુડન્ટ છે ને એ લોકો તો ઘણી વખત આનો અનુભવ કરતા હશે કે ક્લાસમાં બેઠા હોઈએ છીએ અને ટીચર ભણાવી રહ્યા છે ને એટલી જ વખતમાં આપણું જે મન છે ને એ કેટલીક જગ્યાએ ફરીને આવી છે કે નહીં. એ જે વિદ્યાર્થી છે એ વિચાર કરે કે અત્યારે જો હું ઘરે હોત તો હું ટીવી જોઈ શકત અથવા તો આ કરી શકત, આવું વિચારે છે. અને એટલી જ વારમાં બસ ધારો કે કોઈ બારગામ ગયો છે ભણવા માટે અથવા તો ફોરેનમાં છે ભણવા માટે અને ત્યાં બેઠા બેઠા વિચાર કરે કે અત્યારે હું મારા ઘરે હોત તો કેટલું સારું. તો એટલી બસ વિચાર કર્યો ને ક્ષણભરમાં એ પોતાના ઘરે, પોતાના દેશમાં, પોતાના ઘરે ફરીને આવી શકે છે કે નહીં? આ મનની ગતિ છે. તો મન કેવું છે? અત્યંત ચંચળ છે અને અસ્થિર છે. તો શું કહે છે ભગવાન? જ્યાં જ્યાં ભટકતો હોય છે ત્યાંથી મનુષ્ય તેને પાછો વાળી લાવવાનું છે અને પોતાના કંટ્રોલમાં રાખવાનું છે, નિયંત્રણમાં મનને રાખવાનું છે. હવે અર્જુનજી કહી રહ્યા છે, અર્જુન ઉવાચ યોયમ યોગસ્ત્વા પ્રોક્ત સામ્યેન મધુસૂદનો એત્યાહમ ન પશ્યામિ ચંચલત્વા સ્થિતિમ સ્થિરામ. કે અર્જુને કહ્યું, હે મધુસૂદન. શું કામ મધુસૂદન કહી રહ્યા છે? મધુસૂદન કહી રહ્યા છે ને અહીંયા ભગવાનને, શું કામ ભગવાનનું આ નામ પડ્યું છે મધુસૂદન? મધુ નામના દૈત્યને માર્યું હતું. હા, એ દૈત્યનો સંહાર કર્યો હતો એટલે મધુસૂદન. આપે જે યોગ પદ્ધતિ સંક્ષેપમાં વર્ણવી છે તે મને અવ્યવહારુ એટલે કે ઇમ્પ્રેક્ટિકલ લાગે છે, ભગવાનની કહે છે અર્જુનજી, અને નભાવી ન શકાય એવી લાગી છે. શું કામ? કારણ કે મન જે છે એ કેવું છે? એ ચંચલ અને અસ્થિર હોય છે. મન જે છે અત્યંત ચંચલ છે, જેના કારણે મને લાગે છે તમે બતાવ્યું તો છે, આટલું વર્ણન કર્યું છે તમે, પરંતુ મને એ ઇમ્પ્રેક્ટિકલ લાગે છે. હવે તમે મને જણાવો કે કલયુગમાં, પહેલા તો એ પ્રશ્ન છે તમારી માટે કે કલયુગમાં આપણે બધા છીએ, તો તમે મને જણાવો કે અષ્ટાંગ યોગ જે અત્યારે આપણે ડિટેલમાં જોઈ ગયા છે એ પોસિબલ છે કે નહીં? અને જો નથી તો શું કામ? અને છે તો કેવી રીતે? એ તમારે જણાવવાનું છે. અષ્ટાંગ યોગ કરી શકાય કલયુગમાં? ના, ન કરી શકાય. ઓકે, ન કરી શકાય. બધાએ પોતપોતાનું મત આપવાનું છે. કરી શકાય કે નહીં? પોસિબિલિટીઝ છે કે નથી? ન કરી શકાય કેમ કે એકાંત સ્થળ
મળવું મુશ્કેલ છે. એક ને આસન એક સ્થળ મળવું મુશ્કેલ છે. ઓકે, રૂપલજી લખે છે કે ના નથી. ઓકે, તો આજ આપણો જે નેક્સ્ટ પ્રશ્ન હતો કે કલયુગમાં અષ્ટાંગ યોગનો અભ્યાસ કરવો કેમ મુશ્કેલ છે. તો અત્યારે ઘણા લોકોને એમ થાય ને કે તો શું થઈ ગયું, અષ્ટાંગ યોગ કરી શકાય છે, અથવા તો ઘણા યોગ્યો કરે છે, અમે પણ અમારાથી પણ થશે, પરંતુ એક તો આ યુગ ધર્મ નથી. આપણે જોઈ ગયા હતા ને શ્રીમદ ભાગવતમના શ્લોક મુજબ કે દરેક યુગ ધર્મ પ્રમાણે અલગ અલગ હોય છે. યુગ ધર્મ સતયુગ હતો તો યુગ ધર્મ હતું ધ્યાન દ્વારા, ત્યારે આ અષ્ટાંગ યોગ હતું એ પોસિબલ હતું કરવું. એક તો આયુષ્ય વધારે હતો અને એ સમયમાં જે વાતાવરણ જે પ્રકારનું હતું, તો પોસિબિલિટીઝ હતી કે ધ્યાન યોગ દ્વારા, અષ્ટાંગ યોગ દ્વારા ભગવત પ્રાપ્તિ કરી શકાય. પછી આવ્યું ત્રેતાયુગ. ત્રેતાયુગમાં કયું હતું યુગ ધર્મ? બીજા અધ્યાયમાં આપણે જોઈ ગયા છીએ યજ્ઞ. યજ્ઞ કરવાનું. વાળું જે યજ્ઞ હતું યજ્ઞ કરવું. એ યજ્ઞ કરવું, બરાબર. પછી આવ્યું દ્વાપર યુગ. દ્વાપર યુગ નું યુગ ધર્મ કયું હતું? વિગ્રહ પૂજા. વિગ્રહ પૂજા. હા, વિગ્રહ પૂજા. ઘરો નાના નાના હતા એટલે ઘરને મેન્ટેન કરવામાં ટાઈમ ઓછો લાગ્યો અને મંદિરો મોટા મોટા હતા, તો સવાર પડે સાંજ પડે લોકો ત્યાં ભેગા થતા અને ભગવાનના ગુણરૂપ લીલાનું વર્ણન કરતા હતા. અને અત્યારે જે ચાલી રહ્યું છે કલયુગ, કલયુગનો યુગ ધર્મ આજે સ્વાહા વાળું હવન છે એ છે હરિનામ સંકીર્તન. હરિનામ જપ. હરિનામ સંકીર્તન. કયું છે? પ્રભુના નામનો નામ જપ જપ. કરવો. ભગવાનના પવિત્ર નામનું જપ કરવું એ કલયુગનો યુગ ધર્મ છે. અષ્ટાંગ યોગ જે આપણે કરવાનું નથી, પોસિબિલિટી તો છે જ નહીં. આપણે જે અર્જુનજી છે ને એ ના પાડી રહ્યા છે, એ કહી રહ્યા છે કે એમ પ્રેક્ટિકલ લાગે છે તમે જે યોગ પદ્ધતિ જણાવો છો, તો આનો અર્થ એ છે કે અર્જુનજી એ કરવા માટે સક્ષમ નથી. અર્જુનજીનો આપણે હમણાં જ જોઈશું કે ગ્લોરિફિકેશન, જે મહિમા છે અર્જુનજીનો, કેટલો મહિમા હતો. એ એમના માટે પોસિબલ હતું કે એ કરી શકે અષ્ટાંગ યોગ, પરંતુ એ પોતે પણ ના પાડે છે. તો આપણી બધા માટે તો ક્યાંય પણ એની પોસિબિલિટી છે નહીં, જે અષ્ટાંગ યોગ દ્વારા. જો અર્જુનજીનો આપણે જોઈશું કે એમના જીવનની અલગ અલગ જે કથાઓ છે જેનાથી આપણને ખબર પડે છે કે અર્જુનજી કેટલા મહાન હતા અને એમનું જે ફોકસ હતું એ કેવું હતું અર્જુનજીનો. પહેલી જે ઘટના છે કઈ છે જણાવો. હરે કૃષ્ણ. મત્સ્યવેદ. પહેલી ઘટના પક્ષીની ધનુર્વિદ્યા. નાનકડા જયારે હતા ગુરુકુળમાં ભણતા હતા બધા પાંડવો અને કૌરવો, તો પક્ષીની આંખ જ દેખાતી હતી, લાકડાનું પક્ષીની આંખ દેખાતી. એક્ઝેક્ટલી ગુરુ દ્રોણ જયારે પરીક્ષા કરે છે, લાકડાનું પક્ષી છે એ મૂકે છે ઝાડ ઉપર અને એ બધાને બોલાવે છે વારાફરતી, બધાને પૂછે છે શું દેખાઈ રહ્યું છે, તો કોઈ કહે છે મને પાંદડા દેખાઈ રહ્યા છે, કોઈ કહે છે કે એની પાછળ જે આકાશ છે એ પણ મને દેખાઈ રહ્યું છે, કોઈ કહે છે ડાળીઓ દેખાય છે ઝાડની, કોઈ કહે છે કે કેરીઓ એ દેખાઈ રહી છે ઝાડની. અને જયારે અર્જુનજીને બોલાવવામાં આવે છે ત્યારે એ કહે છે કે મને તો માત્ર પક્ષીની આંખ જ દેખાઈ રહી છે. તો પછી ગુરુ દ્રોણ એને આદેશ આપે છે કે જે આંખ છે એ વીંધવા માટે. એટલા ફોકસ્ડ એ બાલપણથી જ હતા અર્જુનજી. આપણે બધા જાણીએ છીએ અર્જુનજીના જે કંઈ પણ એમનું જીવન છે એમાં કેવી જે પણ ઘટનાઓ થઈ છે તેનાથી આપણને ખબર પડે છે કે અર્જુનજી પોતે કેવા મહાન યોદ્ધા છે, મહાન યોગીના બધા જ લક્ષણો એ ધરાવે છે, પરંતુ એ ના પાડી રહ્યા છે. બીજી ઘટના કઈ છે? દ્રૌપદીજીનો સ્વયંવરની વખતે જયારે રાજા દ્રુપદ નીચે જે છે પાત્ર, તેલનું પાત્ર હોય છે ભરેલું, અને એમાં પ્રતિબિંબ જોઈને ઉપર માછલી હેંગ કરવામાં આવે છે જે સતત ગોલાકાર ફરતી હોય છે. તો પ્રતિબિંબમાં જોઈને એની આંખ છે એ વીંધવાની હતી. તો અર્જુનજી એમાં પણ સફળ થયા હતા કે નહીં? તો આવા એ મહાન પોતે યોગી હતા અને યોદ્ધા હતા. એમનું જે ફોકસ હતું, એમનું જે કોન્સન્ટ્રેશન હતું, ધ્યાન હતું, એ એવું હતું આપણે તો વિચારે ન કરી શકાય. અને નીચે જે ત્રીજી ઘટના છે, તો જયારે આપણે ગુરુ દ્રોણ છે, ગુરુ દ્રોણ જયારે ગુરુ દક્ષિણા માંગે છે આ પાંડવો પાસેથી, કૌરવો પાસેથી, અને કહે છે કે દ્રુપદને બંદી બનાવીને લઈ આવો, ત્યારે કૌરવો પહેલા જાય છે અને જે દુર્યોધન છે
દુર્યોધનને જ દ્રુપદ રાજા બંદી બનાવી લે છે. પછી જાય છે પાંડવો અને અર્જુનજી છે એ દુર્યોધનને છોડાવી લાવે છે, બધા કૌરવોને છોડાવી લાવે છે અને દ્રુપદને બંદી, દ્રુપદ પોતે પણ એક મહાન યોદ્ધા હતા, તો એને બંદી બનાવીને પોતાના ગુરુની સમક્ષ લઈ આવે છે. પછી હજી આ કઈ ઘટના છે? અર્જુનજીના જીવનની. શંકર ભગવાન એકલવ્ય યુદ્ધ કરે અર્જુનજીના જીવનની આપણે જોઈ રહ્યા છીએ ઘટનાઓ. શંકર ભગવાન સાથેનું યુદ્ધ. હા, શિવજીના દર્શન થઈ રહ્યા છે ને બધાને. હા, શંકર ભગવાન અર્જુનની પરીક્ષા કરે છે. હા, એક્ઝેક્ટલી. અજ્ઞાતવાસમાં જ્યારે 12 વર્ષનું અજ્ઞાતવાસ હતું એ દરમિયાન અર્જુનજી છે એક વખત ધ્યાન કરી તપસ્યા કરી રહ્યા હતા શિવજીને જ પ્રસન્ન કરવા માટે, અને તપસ્યા કરતા હોય છે પછી ત્યાં અચાનક એમનું ધ્યાન જાય છે કે એક જે ભૂંડણ હોય છે, ડુક્કર જે હોય છે વનનો, જંગલી, તો એ ત્યાં આવી જાય છે અને જે બધા ત્યાં ડિસ્ટર્બ કરે છે, જે ખેતી વગેરે હોય છે ને એને ખરાબ કરે છે. તો ક્ષત્રિયનો કર્મ હોય છે રક્ષણ કરવાનું, તે ભૂંડણને મારે છે બાણ. એ જ વખતે એક શિકારી આવે છે, એ પણ બાણ મારે છે. તો પછી બંનેમાં થોડીક બહેસ છે એ થઈ જાય છે કે કારણ કે જે શિકારી છે એ કહે છે કે પહેલું બાણ તો મારું લાગ્યું છે અને અર્જુનજી કહે છે કે મારું બાણ લાગ્યું જેનાથી આ ભૂંડણનું મૃત્યુ થયું છે. તો પછી બંનેમાં જ્યારે યુદ્ધ પછી જે શિકારી છે એ કહે છે કે આટલી શક્તિ છે તારામાં, તો ચલ મારી સાથે તું યુદ્ધ કરી બતાવ. આવી રીતે બંનેમાં યુદ્ધ થાય છે અને આ જે શિકારીના વેશમાં હતા એ બીજા કોઈ નહીં, એ શિવજી પોતે હતા. એ પરીક્ષા કરવા આવેલા હતા અને અર્જુનજી સાથે જયારે એમનું યુદ્ધ થાય છે તો શિવજીને પોતાના યુદ્ધથી પ્રસન્ન કરી દે છે, એવા હતા અર્જુનજી. તો એવા અર્જુનજી ને પછી શિવજી પ્રસન્ન થઈને દિવ્ય અસ્ત્રો પ્રદાન કરે છે, પાશુપતાસ્ત્ર પ્રદાન કરે છે, કારણ કે એની પાછળ જયારે મહાભારતનું યુદ્ધ થવાનું હતું એટલા માટે શિવજીને એ પ્રસન્ન કરી રહ્યા હતા. તો શિવજીને જે પ્રસન્ન કરી નાખે એવા હતા આ અર્જુનજી. અને આ કયો અવતાર છે? નર નારાયણ નો અવતાર છે. નર નારાયણ રૂપે ભગવાન સાથે અર્જુનજી પોતે આવી ગયેલા. ભગવાનના એ શાશ્વત પાર્ષદ છે. તો એવા મહાન છે જે અર્જુનજી છે. એ અર્જુનજી ના પાડે છે, કહે છે કે આ જે યોગ પદ્ધતિ જણાવી રહ્યા છો એ અવ્યવહારુ છે, ઇમ્પ્રેક્ટિકલ છે ભગવાન કરવા માટે. મને તો અઘરું લાગે છે, મને નથી લાગતું મારાથી થાય. શું કામ? તો આગળ જણાવી રહ્યા છે. ચંચલ હિ મન કૃષ્ણ પ્રમાતિ બલવત દૃઢમ તસ્યાહમ નિગ્રહમ મન્યે વાયોરીવ સુદુષ્કરમ. હે કૃષ્ણ, મન કેવું છે? મન તો ચંચલ છે, અત્યંત ચંચળ છે. એક જ ક્ષણમાં એ કેટલીક જગ્યાએ ફરી આવે છે. પછી ઉચ્છૃંખલ છે, એટલે કે કહેવાનું તો એ માનતું જ નથી. અચ્છા, અને હજી કહી રહ્યા છે દુરાગ્રહી પણ છે, હઠી છે, એને જે કરવું છે એ જ કરે છે. આવું છે મન, ચંચલે છે, ઉચ્છૃંખલ છે, માનતું નથી, દુરાગ્રહી છે, હઠ પણ કરે છે. તો ચાલો એને બાંધી દઈએ, સાંકળ વડે એને બાંધી દઈએ. તો અર્જુનજી કહે છે કે ના, અત્યંત બળવાન છે, એને તો બાંધી પણ શકાય નહીં. અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવા કરતા પણ વધારે અઘરું લાગે છે. ભગવાન, જો તમે કહો ને વાયુને વશમાં કરવા, તો એ હું કરી શકું. આપણે કરી શકીએ નહીં, અર્જુનજી કરી શકે છે, કારણ કે મહાન યોદ્ધા છે એ. અને એ મહાન યોગીના બધા જ લક્ષણો ધરાવે છે. તો એમની પાસે એવા અસ્ત્રો શસ્ત્રો હતા કે જેના દ્વારે વાયવાસ્ત્ર હતું કે વાયુને એ રોકી રાખી શકે, અથવા તો વાયુથી જે આવે ને આંધી તુફાન, એવું એ લઈ આવી શકે. તો વાયવાસ્ત્ર હતું, પછી વરુણાસ્ત્ર હતું જેનાથી એ વરસાદ વરસાવી શકે, અથવા અગ્નિ અસ્ત્ર હતું જેનાથી અગ્નિ પ્રગટાવી શકે. એવા દિવ્ય શસ્ત્રો ધરાવતા હતા અર્જુનજી. તો એ અર્જુનજી કહી રહ્યા છે વાયુને કહો ને ભગવાન, તો એને વશમાં રાખી લો, પણ મનને વશમાં રાખવું મારી માટે પોસિબલ નથી, મને ખૂબ અઘરું લાગે છે. તો ભગવાન આગળ જણાવી દે છે. શ્રી ભગવાન વાચ અસંશયમ મહાબાહો મનો દુર્નિગ્રહમ ચલમ અભ્યાસેન તુ કૌંતેય વૈરાગ્યેણ ચ ગૃહ્યતે. ભગવાન શું કહે છે? જો ભગવાન આપણે જોયું ને કે શ્રેષ્ઠ શિક્ષક છે, ક્યારે પણ કોઈ ની વાત નહીં, શ્રેષ્ઠ શિક્ષક છે એ કાપતા નથી. અર્જુનજી અહીંયા કહે છે કે નહીં થાય ભગવાન મારાથી, આ જે યોગ પ્રણાલી સમજાવી તો રહ્યા છો આટલી ડિટેલમાં,
પરંતુ મારાથી નહીં થાય એવું જ્યારે અર્જુનજી જણાવી રહ્યા છે, મન ચંચલ છે એ બધું, તો ભગવાન આવું નથી કહેતા કે આટલો સમજાવ્યું તો ખરું અર્જુન, થઈ જશે તારાથી, એવું કેમ ના પાડી દે છે? આવી વાતને કાપી નાખતા નથી. શું કહે છે ભગવાન? હે મહાબાહુ કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે. વાત તારી સાચી છે અર્જુન, તું કહે છે ને કે મનને વશમાં રાખવું અઘરું છે, વાત સાચી છે, પરંતુ આગળ સોલ્યુશન આપી રહ્યા છે. યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. કેવી રીતે કરી શકાય? તો ભગવાન કહે છે અભ્યાસ કરીને, પ્રેક્ટિસ. આપણે બધાએ જે સાંભળેલું છે ને, પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. ક્યાંથી આવે છે આ બધું? બધું શાસ્ત્રોથી આવે છે. ભગવાન કહે છે કે તું અભ્યાસ કરશે ને, કે અભ્યાસ કઈ વાતનું કરવાનું છે? જે આચાર્ય આપણને, અભ્યાસ એટલે ડૂઝ, જે આચાર્યો કહે છે કે જે કરવું છે, અને વૈરાગ્ય એટલે ડોન્ટ્સ, જે આપણે નથી કરવાનું. આચાર્ય આપણને બતાવે છે, શ્રીલ પ્રભુપાદજી આપણને આપે છે 4 નિયમોનું પાલન કરો. કઈ કઈ 4 વસ્તુ નથી કરવાની? તો માંસાહાર નથી કરવાનું, બીજો વ્યભિચાર નથી કરવાનું, ઇન્ટોક્સિકેશન નથી કરવાનું, એટલે કે વ્યસન નથી કરવાનું, અને જુગાર જે છે, ગેમ્બલિંગ, એ નથી કરવાનું. આ 4 નિયમો આપે છે. વૈરાગ્ય નથી કરવાનું, અને કરવાનું શું છે એ પણ આપણને આપે છે. રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું છે, મંગળા આરતી અટેન્ડ કરવાની છે, 16 માળાનું જપ આપણને કહે છે આચાર્ય, તો 16 માળાનું જપ કરો, ભગવાનને ભોગ લગાવીને પ્રસાદ ગ્રહણ કરો. સિમ્પલ છે ને? તો આ જે ભક્તિને નાની નાની સેવાઓ હોય છે, જો નાની નાની સેવાઓ કરીને આપણે ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. કારણ કે બીજા અધ્યાયમાં ભગવાને કીધું હતું ને કે આ જે માર્ગ છે, તો એમાં સ્વ અલ્પમપ્યસ ધર્મસ્ય, કે થોડીક પણ પ્રગતિ કરશો તમે તો મહાન ભયથી તમારો ત્રાયતે મહતો ભયા, મહાન ભયમાંથી તમારું રક્ષણ થશે. આ જે બુદ્ધિ યોગ છે એમાં તમે થોડોક પણ પ્રયત્ન કરશો તો નાની નાની સેવાઓ જયારે કરીએ ને, તો ભગવાન એ યાદ રાખે છે. તો આવી ભોગ ધરાવવાનું છે, પછી ગ્રહણ કરવાનું છે, પછી તો એકાદશીના વ્રત કરવાના છે. સિમ્પલ છે, જે આપણને અભ્યાસમાં આચાર્ય બતાવે છે. જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મ સાક્ષાત્કાર દુર્લભ હોય છે. મન જો વિષયમાં લાગેલું છે તો કેવી રીતે આત્મ સાક્ષાત થઈ શકશે? તો પછી પોસિબિલિટીઝ નથી. પરંતુ જેનું મન સંયમિત છે, કંટ્રોલમાં છે, તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્નો કરે છે, તે નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત તેને થાય છે. એ મારો અભિપ્રાય છે. તો બધું ખેલ કોનું છે? મનનું છે. હવે અર્જુનજી અહીંયા એક પ્રશ્ન પૂછી રહ્યા છે આપણા બધા માટે. આપણને બધાને થાય ને એવું કે ક્લાસમાં તમે કહો તો છો માળા જપ કરવી જોઈએ, માળા જપ કરવી જોઈએ, અને અમે શરૂઆત પણ કરી. 1 માળાનું જપ અમે શરૂઆત કરી, પછી ધીરે ધીરે વધીને અમે લેવલ 2 માં આવ્યા તો 4 માળાનું જપ કરતા થઈ ગયા, પછી 8 માળાનું જપ કરતા થઈ ગયા, પછી ભૌતિકતામાં પડી ગયા. અને જે મિત્રો છે એ કેવા છે? સંઘ જે છે. એટલા માટે ચૈતન્ય મહાપ્રભુ જયારે આવી ગયા ને ભક્તના સ્વરૂપમાં, ત્યારે આપણને શીખડાવી ગયા છે કે સંઘનું મહત્વ ખૂબ હોય છે. તો સંઘ, અસંગથી દૂર રહેવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો પરંતુ આપણે જો ભૌતિકતામાં છીએ, મિત્રો એવા છે તો એ આપણને કહે છે આ શું માળા લઈને બેસી ગયા છો? આ ઉંમર છે કઈ માળા લઈને બેસવાની? અરે કરો, એ 60 વર્ષની વય કરવાનું હોય છે. આજે ભગવદ ગીતાના ક્લાસીસ કરો છો, ચલો મૂવી જોવા જઈએ આપણે, અથવા તો ચલો આપણે ક્યાંક ફરવા જઈએ. આ ભગવદ ગીતાના ક્લાસીસ અત્યારે કરવાના હોય, ચલો આપણે કોઈ વેબ સિરીઝ જોઈએ. આવું જો કોઈ કહે અને આપણે માયાદેવીનો પંજો આપણા ઉપર પડી ગયો અને આપણે પણ ભક્તિમાંથી જો પતન થઈ ગયો, કે ભક્તિ છૂટી ગઈ આપણાથી. કારણ કે જો ભક્તિમય સેવાઓ છે એની શરૂઆત કરવી ખૂબ ઈઝી છે. કે આપણને જયારે ખબર પડે છે, ક્લાસીસ કરી અથવા તો કોઈની મારફત, ભક્તોની મારફત ખબર પડે કે કરવું જોઈએ, તો કરતા થઈ જઈએ આપણે. બધું જ સ્ટાર્ટિંગમાં ખૂબ જોશ પણ હોય છે ને આપણને, શરૂમાં બધું શરૂઆત કરી દઈએ કે હા આ કરવું જોઈએ, કરી લઈએ, પેલું કરવું છે, કરી લઈએ. પરંતુ એને જો છોડવું હોય ભક્તિમય સેવાઓને, તો એના કરતા પણ સહેલું છે. જે આપણે શરૂઆત કરી એના કરતા પણ સહેલું છે કે છોડી દેવાનું. બસ 4 માળા સુધી પહોંચ્યા, બંધ કરી દો, હવે માળા જપ થશે નહીં. જો મારા ફ્રેન્ડ્સ ને તો જો એ કેવો એન્જોય કરી રહ્યા છે, સન્ડે ના એ તો મૂવી જોવા જાય ને હું ભગવદ ગીતાના વર્ગો કરું, અથવા તો મારે જ માળા જપ કરવાની, મારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું. આ મારા ફ્રેન્ડ્સ છે જો, અથવા તો મારા ઘરના સભ્યો છે, એ તો આરામથી ગોદડી ઓઢીને
બ્લેન્કેટ ઓઢીને પોતાને સૂતા હોય છે અને મારે ઉઠી જવાનું આટલી સવારે, આ મારાથી હવે થાય નહીં, એવું જો વિચારીને આપણે છોડી દઈએ. વચમાં જ ભક્તિમાં જે સેવાઓ છે છોડવી અત્યંત ઈઝી છે, શરૂઆત કરતા પણ ઈઝી છે, પરંતુ એને ટકાવી રાખવી, જે રેગ્યુલારિટી છે એ કરી રાખવું રેગ્યુલર બેઝ પર, એ ખૂબ જ ડિફિકલ્ટ છે ને. તો જો આપણે છૂટી ગયો તો પછી અર્જુનજી કહે છે કે આવા જે અસફળ યોગી છે, યોગી એટલે અહીંયા ભક્તિની વાત હું કરી દઈ છું. શું કામ? કારણ કે એન્ડમાં ખબર પડી જશે કે યોગી એટલે ભગવાન કોને કહે છે. યોગી એટલે ભક્તિ યોગની જ અહીંયા વાત થઈ રહી છે. તો આત્મ સાક્ષાત્કાર માટે પ્રયત્ન કર્યો શરૂઆતમાં શ્રદ્ધાપૂર્વક, પરંતુ વચમાં જો છૂટી ગયું ભૌતિકતાને લીધે, તો પછી એની જે મંજિલ છે એ કેવી થશે ભગવાન? કે જે વચમાં છોડી દીધું તો એની સિદ્ધિ પ્રાપ્ત ન થઈ તો એની હાલત કેવી થશે ભગવાન? ઓલું કહે છે ને હિન્દીમાં, ધોબિકા કુત્તાનો ઘર કા ન ઘાટકા, એવું થઈ જશે કે બસ અહીંયા મજા એ ન કરી ભૌતિક જગતમાં, અને સિદ્ધિ જે પ્રાપ્ત થવાની હતી ભગવત પ્રાપ્તિ એ ન થઈ, બંને નથી થયા, તો વેસ્ટ, મારું બધું વ્યર્થ ગયું. તો ભગવાન છે એ જવાબ આપે છે 2 શ્લોકોમાં આ પ્રશ્નનો. પહેલો જે પ્રશ્નનો જવાબ આપી રહ્યા છે ભગવાન, એ કયા યોગી માટે આપે છે કે જેણે શરૂઆત કરી હતી કે 1 માળા 4 માળા, એટલે કે આપણે એમ ધારી શકાય કે 5% અથવા તો ધારો કે 30% સુધીની ભક્તિ કરી એને, અને વચમાં ભૌતિકતાને લીધે મનમાં વિચાર આવે ને કે મારે જ ઉઠવાનું, બીજા બધા જો મજા કરી છે ને મારે ઉઠવાનું, આવો જો વિચાર આવ્યો મનમાં, તો પરમાત્મા સ્વરૂપે જે અંદર ભગવાન વિરાજમાન છે એ જયારે જોઈ છે કે મારો બાળક છે એ ભક્તિમય સેવાની શરૂઆત કરી, પરંતુ હજી એની ઈચ્છા છે કે ભોગો ભોગવવાની, તો હું એને બેસ્ટ ભોગો છે એ ભોગવવાની વ્યવસ્થા કરી આપું. તો ભગવાન છે એ અહીંયા જણાવી રહ્યા છે 6.41 કે અસફળ યોગી એટલે કે જે 30% સુધી પહોંચી ગયા હોય અથવા તો 5% સુધી તો અધૂરી રહી ગઈ હતી, તો એના માટે કહી રહ્યા છે કે આવા અસફળ યોગી છે એ પુણ્યાત્મા લોકોના લોકમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી તારે ભોગ ભોગવવા હતા ને, તો હું તને એવી વ્યવસ્થા કરી આપું કે તું ઉચ્ચ લોક જે છે, આપણે 14 લોકના જયારે ગોલોક ચાર્ટમાં ગઈકાલે જોયું હતું ત્યારે આપણે વાત કરી હતી કે આપણે સેન્ટરમાં છીએ, ભુવન લોક એટલે કે પૃથ્વી જ આપણું આવે છે ગ્રહ, સેન્ટરમાં છે, એના ઉપર 6 લોક છે અને નીચે 7 લોક. ઉપરના 6 લોક ઉચ્ચતર લોકો કહેવાય છે કે જ્યાં ટેકનોલોજી પણ ખૂબ હાઈએસ્ટ છે અને ભોગ ભોગવવાની પણ વધારે વ્યવસ્થા છે, આયુષ્ય પણ વધારે હોય છે. તો તને હું ઉચ્ચતર લોકમાં મોકલીશ, ત્યાં તું ઉચ્ચ પ્રકારના જે ભોગો છે એવા તું ભોગવી શકીશ. અને પછી તો ભગવાન કહે છે કે ફરીથી ભગવદ્ ગીતામાં આગળ જણાવે છે ને કે ક્ષીણે પુણ્ય મર્ત્યલોકમ વિશંતિ, ફરીથી આવવું ક્યાં છે? અહીંયા પૃથ્વી ઉપર. તો જ્યારે અહીંયા આવે ત્યારે ભગવાન કહે છે કે સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. અહીંયા પણ જયારે જન્મ મળે તો કેવા કુટુંબમાં જન્મ મળે? તો ગર્ભ શ્રીમંત. તો શું કામ? કારણ કે ભક્તિ જે અધૂરી રહી ગઈ હતી ને, તો હવે એ પૂરી કરી શકે. અર્થોપાર્જન માટે એનું જે સમય છે અને જે એનર્જી છે, શક્તિ, એ બંને એના વ્યર્થ ન જાય. અને ક્યાં લગાવી શકે? જે પહેલાના પૂર્વજન્મમાં અધૂરી ભક્તિ છોડી હતી ત્યાંથી કન્ટિન્યુ કરી શકે. 30%માં અધૂરી રહી ગઈ હતી, હવે 31%થી હું આગળ વધારી શકું. એના માટે આવા કુળમાં ભગવાન જન્મ આપે છે. તો જો ભૌતિક જગતમાં કેટલું પણ જ્ઞાન લઈ લઈએ આપણે, અથવા તો જે કંઈ પણ પ્રયાસો કરીએ, જો પીએચડી લેવલનું પણ ડિગ્રી લઈ લીધી તો ફાયદો શું છે? નેક્સ્ટ બર્થમાં એ કામ આવવાનું છે, અહીંયા ને અહીંયા જ રહેવાનું છે, વેસ્ટ જાય છે ને, 0 થી શરૂઆત થાય છે. ફરીથી એક તો માનવ જીવન મળવું જ દુર્લભ છે, પરંતુ જો મળી ગયું તો ફરીથી આપણને શરૂઆત ક્યાંથી કરવી પડે? તો કમળનું ક ત્યાંથી જ આપણે શીખવાની, એ ફોર એપલ ત્યાંથી શીખવાની શરૂઆત કરવી પડે છે કે નહીં? પરંતુ આધ્યાત્મિક જગતમાં જે કંઈ પણ પ્રયાસો કરીએ છીએ આપણે, ભક્તિમય સેવામાં જે કંઈ પણ પ્રયાસો કરીએ છીએ એ ક્યારે પણ વ્યર્થ જતા નથી, કન્ટિન્યુટી એમાં રહે છે, એ કેરી ફોરવર્ડ થાય છે સૂક્ષ્મ શરીર સાથે. તો એટલે 30%માં જો ભક્તિ રહી જાય તો બીજા જન્મમાં આપણે 31%થી શરૂઆત કરતા હોઈએ છીએ. અથવા તો જો ધારો કે બીજો જે શ્લોક આગળનો જણાવી રહ્યા છે 6.42, તો એ એવા યોગ્યો માટે છે, એવા ભક્તિ યોગ્યો માટે છે કે જેમને બસ સિદ્ધિ મળવાની જ હતી અને વચમાં જ એમનું મૃત્યુ થઈ ગયું. 99% સુધી આવી ગયા હતા, ભગવત પ્રાપ્તિ પણ થવાની હતી, પરંતુ વચમાં જો મૃત્યુ આવી ગયું તો એમના માટે ભગવાન આગળનો શ્લોક આપી રહ્યા છે કે જો દીર્ઘ યોગાભ્યાસ પછી યોગી છે એ અસફળ રહે, ભક્તિ એની અધૂરી રહી જાય, તો
તો એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. બાળપણથી જ એવો કુટુંબ મળી જાય, જન્મ જ એવા ઘરમાં થાય જ્યાં બધા વૈષ્ણવો હોય. વૈષ્ણવ આચાર જે છે, સદાચાર છે, એને બાળપણથી શીખવાડવામાં આવે છે. આપણા જો શ્રીલા પ્રભુપાદજી કેવું કુટુંબ મળે છે એમને. જો આજે આપણા ગુરુ શિષ્ય પરંપરામાં આવતા ગુરુઓ છે ને, એ તો ઉદાહરણમાં અહીંયા બેસી શકતા નથી, કારણ કે એ તો ભગવાનના શાશ્વત પાર્ષદ છે. આપણા ઉપર કૃપા કરવા માટે એ અહીંયા આવે છે. એ તો ભગવાનના ધામમાં જ છે. પરંતુ એક ઉદાહરણ આપવા માટે હું જતાવી રહી છું કે જો શ્રીલા પ્રભુપાદજી છે તો બાળપણથી વૈષ્ણવ કુટુંબમાં જન્મ મળે છે. એમના જે પિતાજી હોય છે ગૌર મોહનડી, તો એમના જે પિતાજી છે એમને બાળપણથી જ શ્રી વિગ્રહ આપી દે છે રાધા કૃષ્ણના લઈને, અને વિગ્રહની સેવા કેમ કરવી એ બધું શીખડાવે છે એમને બાળપણમાં જ. આવા કુટુંબમાં આપણને જન્મ મળે છે. તો ભગવાન પોતે કહે છે કે ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. ઘણા લોકોને આપણે જોઈએ ને કે નાના નાના હોય છે ત્યાંથી જ શ્લોક બોલતા આવડતા હોય છે. એક વિડીયો આવ્યો હતો વચમાં, 9 થી 10 મહિનાનો બાળક હતો ને દામોદર અષ્ટકમ એમની માતા છે બોલી રહ્યા હતા ને, લાસ્ટના વર્ડ બોલીને કમ્પ્લીટ કરતો હતો. કેવી રીતે આવી ગયું આ બધું જન્મથી, અથવા તો નાના હોય છે કિડ્સ બેચેસ આપણા ચાલતા હોય છે ભગવદ ગીતાના, એમાં આપણે જોઈ શકીએ કે જે બાળકો છે નાના નાના હોય છે ત્યારથી શ્લોકો કેટલા સુંદર રીતે બોલતા હોય છે. કેવી રીતે આવી શક્યા? આજે પહેલાના જન્મમાં ભક્તિ અધૂરી રહી હતી, એના કારણે જ આ પોસિબલ છે. સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પરાયણ હોય છે, મેં કીધું હતું ને કે 47 નંબરનો જે શ્લોક છે તો ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે આ, તો એ પણ કંઠસ્થ કરવું જોઈએ. અને અહીંયા ભગવાન છે પોતાનું કન્ક્લુઝન, પોતાનો મત છે યોગી વિશેનો આપી રહ્યા છે. યોગીનામપી સર્વેષાં મદ્ગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમે યુક્ત તમો મતઃ. કે ભગવાન કહે છે કે બધા જ યોગી જે છે એ યોગીમાંથી જે અત્યંત શ્રદ્ધાવાન એટલે કે શ્રદ્ધાપૂર્વક મને ભજે છે, ભજતે યો મામ એટલે કે મને ભજે છે, અને પોતાના અંતકરણમાં મદ્ગતેન અંતરાત્મના પોતાના હૃદયમાં મારું જ ચિંતન જે કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તો તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને તે બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. સૌથી બેસ્ટ ભગવાન કોને કહે છે? સમે યુક્ત તમો મત. મારો મત છે કે આ જે યોગી છે કે હવે કોણ કરી શકે શ્રદ્ધાપૂર્વક ભગવાનની પારાયણ, સતત ભગવાનનું ચિંતન, જે ભગવાનની ભક્તિ કોણ કરી શકે? જે ભક્તિમાં સેવા કરતો હોય એ જ કરી શકે ને. એટલા માટે પ્રભુપાદજી જે છે ભગવાનના મત મુજબ સર્વોચ્ચ યોગી કોણ છે? કે જે ભગવાનની ભક્તિ કરે. અહીંયા આ શ્લોકમાં ભગવાન આપણને જણાવી રહ્યા છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે અને આ અધ્યાયનું આખું કન્ક્લુઝન છે. તો એટલા માટે પ્રભુપાદજી જ્યાં પણ યોગી આવે ને ત્યાં ભક્તિ યોગી એનો અર્થ આપણને આપે છે અનુવાદમાં અથવા તો ભાવાર્થમાં. તો કારણ કે ભગવાનનો જે અર્થ છે યોગી સાથે એ જ અર્થ છે કે યોગી કોને કહેવાય? જે ભગવાન સાથે ભક્તિમય સેવામાં જોડાયેલો હોય છે, શ્રદ્ધાપૂર્વક એનું જે મન છે એ ભગવાનમાં લાગેલું હોય છે. ભગવાન કહે છે સર્વોચ્ચ યોગી એ જ છે. તો મહાન યોગી કોણ છે? નારદજી. નારદજી છે સદૈવ એમના મુખ પર ભગવાનનું જ નામ હોય છે કે નહીં, તો મહાન યોગી છે. આપણે વાત કરીને આપણે જે ભગવાન વિશે જાણવા ઈચ્છીએ છીએ ને એ આપણે ટીવી સિરિયલથી જ્ઞાન લેવું જોઈએ નહીં, પરંપરાથી હોવું જોઈએ. કાલના જ અધ્યાયમાં, ચોથા અધ્યાયમાં સોરી, આપણે જોઈ ગયા છે એવમ પરંપરા પ્રાપ્તિમ, એવમ કે જે જ્ઞાન છે કે એ કેવી રીતે આવવું જોઈએ આપણી પાસે? તો ઇમમ રાજર્ષિઓ વિદુહુ, કે ગુરુ શિષ્ય પરંપરાથી જ્ઞાન હોવું ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાંથી જ જ્ઞાન લેવું જોઈએ અને એ જે પરંપરા છે કૃષ્ણ સાથે સંકળાયેલી હોવી જોઈએ, તો જે સાચું જ્ઞાન છે. આપણે આ જો ટીવી સિરિયલમાંથી જ્ઞાન લઈએ તો એ જ્ઞાન આપણું વ્યર્થ છે. એક તો પૂરો એનું મિનિંગ છે એ બદલી નાખે છે. જે ટીવી સિરિયલો બનાવવા વાળા છે એ પોતે તમો ગુણમાં એટલા બધા ડૂબેલા હોય છે અને એમની થ્રુ જો આપણે નારદજીને જાણીએ તો આપણે કેવું આપણને બતાવવામાં આવે છે કે નારદજી એટલે અહીંયા જઈને ત્યાં ચુગલી કરે, ત્યાંની ચુગલી અહીંયા કરે. નારદજી એવા નથી. નારદજી ભગવાનના મહાન ભક્ત છે, 27 અવતાર છે એ ભગવાનના. એ સમજવું ખૂબ જરૂરી છે. ક્યારે આપણે જાણી શકાય કે ભગવાનના એ મહાન ભક્ત છે?
મહાન યોગી છે. જ્યારે આપણે શાસ્ત્રોના શરણે જઈશું, જ્યારે આપણે ગુરુના શરણે જઈશું, તો જ્ઞાન ક્યાંથી લેવાનું છે? શાસ્ત્રોથી લેવું છે કે ગુરુથી લેવું જોઈએ? તો જો આ સીડી આપેલી છે, ભક્તિની સીડી છે, તો અલગ અલગ યોગ છે જે ઘણા બધા લોકો કરતા હોય છે. કોઈ લોકો છે કર્મયોગ ને પ્રાધાન્યતા, એવા ઘણા સંપ્રદાય છે ને કે જે ભગવદ્ ગીતા વાંચે એમાંથી એક જ લઈ લે છે. ભગવદ્ ગીતામાં ઘણું બધું જ્ઞાન ભગવાને આપ્યું છે, એનું સાર પણ આપ્યું છે, પરંતુ ક્યારે સમજી શકાય? જ્યારે ક્વોલિફિકેશન હોય. કયું ક્વોલિફિકેશન કીધું હતું? ભક્તો અસીમે સખા છે, એ ક્વોલિફિકેશન છે તો એ જે રહસ્ય, ઉત્તમ રહસ્ય છે એને સમજી શકાય છે. તો એ સમજી શકાતું નથી. ભક્તિમય સેવા કરવી નથી કોઈને દાસ બનવું ગમતું નથી. અહીંયા ઇસ્કોનમાં તો આપણે ભગવાનની દાસ ભાવે ભક્તિ કરતા હોઈએ છીએ. તો દાસ બનવું કોને ગમે? ભગવાનનું દાસ બનવું કોઈને ગમતું નથી. એટલે કર્મયોગને ઉપાડી લેવામાં આવે ભગવદ્ ગીતામાંથી. ઘણા બધા સંપ્રદાય એની જ ઉપર ફોકસ કરતા હોય છે. કોઈ છે તો જ્ઞાન યોગ ઉપર, જ્ઞાન યોગમાં આગળ વધી જાય. કોઈ અષ્ટાંગ યોગ, જે અત્યારે જ ભગવાને જણાવ્યું 6થા અધ્યાયમાં. પરંતુ જો કોઈ પણ યોગમાં છીએ, ભગવાન સુધી પહોંચવું હોય તો એક સ્ટેજ છે, ત્યાં સુધી નહીં આવીએ તો ભગવાન સુધી પહોંચી શકાશે નહીં. કઈ છે એ સ્ટેજ? ભક્તિ યોગ. એના સિવાય ભગવાન સુધી પહોંચવાનો બીજો કોઈ રસ્તો છે જ નહીં. તો કોઈ પણ યોગમાં છીએ, પછી ભક્તિમાં આગળ વધુ, કર્મયોગ કરતા કરતા પછી ભક્તિમાં આવો અને પછી ભગવત પ્રાપ્તિ. તો એના કરતા આપણને જો એક કોઈ જગ્યાએ પહોંચવું હોય ને આપણને, તો બે ઓપ્શન્સ હોય છે આપણી પાસે. એક તો સ્ટેર કેસ છે, સ્ટેપ્સ છે, એમાં સીડી ચડી ચડીને પહોંચો. અધરવાઇઝ લિફ્ટ છે તમારી પાસે, લિફ્ટમાં ચડી જાઓ અને પહોંચી જાઓ ઇઝીલી. તો આપણને પ્રભુપાદજી છે ને એ લિફ્ટ આપી દે છે. તો આપણે એક એક સ્ટેર ચડીને મહેનત કરવાની. કર્મયોગમાં આગળ વધો, પછી જ્ઞાન યોગમાં આગળ વધો, અષ્ટાંગ યોગમાં આગળ વધો. એટલો કષ્ટ શું કામ લેવાનું? આપણને લિફ્ટ મળી ગઈ છે ભક્તિ રૂપી, તો ભક્તિ યોગ રૂપી. જો ડે 1 થી જ આપણને પ્રભુપાદજી છે એ સાર આપી દે છે ભગવદ ગીતાનું કે ભક્તિ કરવાની છે, એના સિવાય બીજો કોઈ રસ્તો જ નથી ભગવત પ્રાપ્તિનો. તો આપણે જરૂરથી એનો ફાયદો લેવો જોઈએ. તો હવે અલગ અલગ યુગ માટે જે અલગ અલગ યોગ હતા, તો ક્યાં લખેલું છે? આપણે જે શ્લોકની વાત કરી હતી ને, શ્રીમદ ભાગવતમનો શ્લોક નંબર અહીંયા આપેલું છે. સ્કંદ 12 અધ્યાય 3 શ્લોક નંબર 52. કૃતે અધ્યાયતો વિષ્ણુ ત્રેતાયામ યજતો મખે દ્વાપરે પરિચર્યાયામ કલો તદ હરિકીર્તના. કે સતયુગમાં ધ્યાન કરવાનું હતું, ત્રેતા યુગમાં યજ્ઞ, દ્વાપર યુગમાં પરિચર્યા એટલે કે વિગ્રહ પૂજા, અને કલયુગમાં શું કરવાનું છે? તો હરિ કીર્તન, ભગવાનનું નામ. જો અલગ અલગ યુગના અલગ અલગ યોગ ધર્મ જે આપણે ડિસ્કસ ઓલરેડી કરી લીધા છે. તો કલયુગમાં ભગવાનના પવિત્ર નામનું જપ કરવું છે. ચૈતન્ય મહાપ્રભુ પોતે જયારે ભક્તિ યોગ આપણને શીખડાવવા માટે આવે છે, જો ભગવાને આપણને ભગવદ ગીતામાં સાર આપી દીધું છે કે ભક્તિ છે એ સાર છે, શરણાગતિ છે ભગવાનની એ સાર છે, આપણાથી એ થયું નહીં. પછી ભગવાનને પોતે આવવું પડ્યું ભક્તિ શીખડાવવા માટે કે કરવી કેવી રીતે છે ભક્તિ. તો ચૈતન્ય મહાપ્રભુના રૂપમાં આવે છે અને શીખડાવે છે કે કૃષ્ણ ભક્તિ કેવી રીતે કરવાની છે. તો ચૈતન્ય મહાપ્રભુ આપણને આ મંત્ર આપી જાય છે. શાસ્ત્રોમાં આપણને ક્યાં ક્યાં એના સંદર્ભો મળે છે એ આપણે જોઈશું. ઓકે, બ્રહ્માજી છે એ કલી સંતરણ ઉપનિષદમાં કહે છે. શું કહે છે? ઇતિ ષોડશકમ નામનામ કલી કલ્મશ નાશના મત મનત પરત્રપો સર્વ વેદેશુ દૃશ્યતે. કે બધા જ વેદોમાં શોધ્યા પાછળ મને આના કરતા, એટલે કે ષોડશક નામ, આ 16 શબ્દનો જે મંત્ર છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ 16 શબ્દના મંત્ર સિવાય મને કોઈ પણ વધારે ઉત્ક્રાંતિ યુક્ત, વધારે શ્રેષ્ઠ આના કરતા મંત્ર મળ્યું નથી. કોણ કહે છે? બ્રહ્માજી પોતે કહે છે. બ્રહ્માજી જેમણે આપણને વેદો આપ્યા છે, એ પોતે જયારે વેદ કહે છે કે બધા વેદોમાં, એમણે તો સર્ચ કર્યું હશે ને કયા વેદમાં શું છે, ક્યાં છે. તો આપણાથી તો વેદો વાંચાય એટલી બુદ્ધિ ને એટલો સમય કલયુગમાં આપણી પાસે છે નહીં. બ્રહ્માજી જે પોતે વેદો આપે છે એ કહે છે કે આ મંત્ર શ્રેષ્ઠ છે. પછી નારાયણ સંહિતામાં શું કહે છે કે કલયુગમાં માણસોએ ફક્ત ભગવાનના પવિત્ર નામનું જપ કરવું જોઈએ. પછી ચૈતન્ય ચરિતામૃત આદિ લીલા 17.21 માં શું કહે છે? હરે નામ હરે નામ હરે નામ એવ કેવલમ.
કલો નાસ્તેવ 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 ગતિર અન્યથા. કલ અને દમના યુગમાં મુક્તિનું એકમાત્ર સાધન ભગવાનના પવિત્ર નામનો જપ છે. બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. 3 વખત કહે છે કે હરિનામ અને 3 વખત કહે છે કે બીજો કોઈ રસ્તો નથી. એટલે આપણે સમજી શકાય કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે હરિનામ. પછી શ્રીમદ ભાગવતમ પરીક્ષિત મહારાજ શુકદેવજી પાસેથી જયારે જ્ઞાન લઈ રહ્યા છે ત્યારે કલયુગના વિશે એમને શુકદેવજી મહારાજ જણાવે છે કે કલયુગ છે કેવું આવવાનું છે. તો કલયુગનું વર્ણન સાંભળીને આજે પરીક્ષિત મહારાજ, કારણ કે એ પણ ભગવાનના મહાન ભક્ત છે ને, અને અત્યારે જે આપણા રોજ સવારે શ્રીમદ ભાગવતના વર્ગો ચાલે છે એમાં પરીક્ષિત મહારાજનું ચરિત્ર ચાલી રહ્યું છે. તો વિનંતી કરીશું તમને બધાને કે તમને વોટ્સએપ ગ્રુપનો ઇન્વિટેશન મળી જશે, એમાં તમે જરૂરથી જોઈન કરો. રોજ સવારે 7 વાગે જે આપણા વર્ગો થાય છે. પરીક્ષિત મહારાજ ભગવાનના ભક્ત છે. એ જયારે સાંભળે છે ને કે કલયુગમાં આવું થશે તો એમને ચિંતા થાય છે, દુઃખ થાય છે. તો ત્યારે શુકદેવજી એમને જણાવે છે, શું કહે છે? કલેર દોષ નિધિ રાજન અસ્તિ એકો મહાન ગુણ કીર્તનાદેવ કૃષ્ણસ્ય મુક્ત સંગ પરમ રજેત. હે રાજા, કલયુગ જો કે દોષોનો મહાસાગર છે, છતાં તેનો એક મહાન સદગુણ પણ છે. કેવળ હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવાથી મનુષ્ય સંસારના બંધનમાંથી છૂટીને ભગવત ધામમાં ઉર્ધ્વ ગતિને પ્રાપ્ત કરી શકે છે. આટલું મહત્વ છે આ જપનું. પછી આપણને થશે આ તો અલગ અલગ જગ્યાના પુરાણોના, વેદોના, ભાગવત પુરાણના તમે આપ્યા છે રેફરન્સ. ભગવદ ગીતાનો અમે અધ્યયન કરી રહ્યા છીએ, આમાં છે ક્યાંય આનું રેફરન્સ? તો હા, ભગવદ ગીતામાં 10મા અધ્યાયમાં 25મા શ્લોકમાં ભગવાન પોતે કહે છે, શું કહે છે? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી. એ સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ હું છું. એટલા માટે આપણે આ નામ જપ કરતા હોઈએ છીએ. આચાર્યો જયારે આ આવે છે, આચાર્યોએ બધો જ વેદનો જે છે વેદોનો અભ્યાસ કરેલો હોય છે, પુરાણોનો અભ્યાસ કરેલો હોય છે. તો એ બધામાંથી જે શ્રેષ્ઠ છે આપણા માટે એ આપણને કાઢીને આચાર્યો આપણને આપે છે. અને શ્રીમદ ભાગવતમને આપણે ફોલો કરતા હોઈએ. શું કામ? કારણ કે શ્રીમદ ભાગવતમ બધા જ વેદોનું પરિપક્વ ફળ જેને કહેવામાં આવે છે, કે પાકેલું ફળ વેદોનું, એ છે શ્રીમદ ભાગવતમ. તો એટલા માટે આપણે ભગવાનના આ પવિત્ર નામનું જપ કરવાનું છે, જે આપણને આ કલયુગમાં આના સિવાય બીજો કોઈ રસ્તો જ નથી. જો ઘણા બધા મંત્રો હોય છે ને, વૈદિક મંત્રો, વેદોમાં જ આપેલું આ પણ મંત્ર છે, પરંતુ વેદોમાં રામ જે છે એ પહેલા છે. હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે. રામ પહેલા આવે છે, કૃષ્ણ પાછળ આવે છે. વૈદિક મંત્રોના અમુક રૂલ્સ હોય છે કે તમારે નાહી ધોઈને સ્નાન કરીને કરવું જોઈએ, એક સ્થાન ઉપર બેસીને કરવાનું છે, આવા અમુક નિયમો હોય છે. પરંતુ આપણે કેવા છીએ, ચૈતન્ય મહાપ્રભુ જયારે આવે છે તો જોઈએ છે કલયુગના મનુષ્યો તો ખૂબ પતિત છે. તો એટલા માટે ચૈતન્ય મહાપ્રભુ આપણને સરળ રસ્તો આપી જાય છે કે તમે સ્નાન કરેલું છે અથવા તો નહીં, કાંઈ ફરક પડશે નહીં. ઉલટો કરીને આપે છે આપણને. આ જે મંત્ર છે વૈદિક મંત્ર છે, કૃષ્ણ પહેલા કરી નાખે છે, રામ પાછળ. તો પછી આપણે એ સ્નાન કર્યા વગર પણ કરી શકાય છે, ચાલતા ફરતા પણ કરી શકાય છે. આ જે મંત્ર છે એ વિશ્વભરમાં આપણે જોઈ શકાય છે કે કેટલી બધી જગ્યાએ ભગવાનના આ નામનું સંકીર્તન થતું હોય છે. તો શું કરવું છે આ મંત્ર કરવા માટે? શરૂઆતમાં જે આપણે માળા જપ શરૂ કરી છે તો પંચતત્વ મંત્ર બોલતા હોઈએ છીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસદિ ગોવિંદ વૃંદ. આત્માની સમક્ષ પંચતત્વ મંત્ર એ બોલીને આપણે માળા જપની શરૂઆત કરતા હોઈએ છીએ. કેવી રીતે કરતા હોઈએ છીએ? વૈદિક મંત્રોની આપણે વાત કરતા હતા. વૈદિક મંત્રો કેવા હોય છે? મનસા, મનથી કરવાનો હોય છે. એમાં તો હોઠ પણ આપણા હાલવા જોઈએ નહીં, મનમાં કરવાનું હોય છે. પરંતુ ચૈતન્ય મહાપ્રભુ આપણને કહે છે કે આ મંત્ર જ કયા કામનો? જે બીજા પશુ પક્ષીનો, બીજા પ્રાણીઓનો ઉદ્ધાર ન કરે. ચૈતન્ય મહાપ્રભુ આપણને કહી ગયા છે કે જોરથી આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ, જેનાથી આપણે આજુબાજુ જે કોઈ વ્યક્તિઓ છે એના સિવાય જે અલગ અલગ સ્પેશિયસના જે કંઈ પણ ઇન્સેક્ટ છે અથવા તો પશુ છે એ બધાનો ઉદ્ધાર છે આ મંત્ર સાંભળવા માત્રથી થઈ શકે. એટલે જોરથી આપણે કરતા હોય, જોરથી એટલે જોરથી શાઉટિંગ કરીને આમ ચિલ્લાવીને નહીં, આપણને પોતાને આપણે સાંભળી શકાય ને એટલા અવાજમાં આપણે આ મંત્ર કરતા હોય છે. દરેક નામનું સ્પષ્ટ ઉચ્ચારણ કરવાનું છે. ઘણી વખત કેવું થાય
કે 16 માળા કીધેલી છે, ફટાફટ ફટાફટ કરો, ચલો. એટલી સ્પીડમાં માળા કરતા હોઈએ છીએ કે સંભળાય જ નહીં. આખું જે મંત્ર છે, એક એક શબ્દ, 16 શબ્દ છે ને, એક એક શબ્દ ક્લિયરલી સંભળાવવું જોઈએ. આવું નહીં હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ, અડધા પછી શબ્દો છે એ સ્કીપ થઈ જાય છે. આવી રીતે કરવાનું નથી. ખૂબ આદરપૂર્વક ભક્તિ સાથે અને એકાગ્રતા સાથે મંત્રનો જપ કરવું છે. કોઈ પણ જગ્યાએ બેસીને, આવું નહીં કે દક્ષિણ દિશા છે, દક્ષિણ દિશામાં માથું રાખી શકાય કે નહીં, આવું કઈ નથી. કોઈ પણ દિશામાં માથું રાખીને કરી શકાય છે, કોઈ પણ સમય કરી શકાય છે. હા, બ્રહ્મ મુહૂર્તમાં કરવું એ બેસ્ટ છે, બ્રહ્મ મુહૂર્તમાં જપ કરવા. પરંતુ ઠીક છે, નથી થતા, શરૂઆત છે આપણી બધાની ભક્તિમય સેવામાં, તો જ્યારે સમય મળે એક માળાનો જપ આપણે જરૂરથી કરવો જોઈએ. સ્નાન નથી કર્યું તો કરી શકાય, હા કરી શકાય છે. આ મંત્ર ગણતરી રાખીને કરવાનું છે. 108 મણકા વાળી જે માળા હોય છે તુલસીની. અને હવે શું નથી કરવું જપ કરતી વેળાએ, તો ફક્ત એક જ ભાગનો જપ નથી કરવું. એટલે કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, એવું નહીં. આખો મંત્ર બોલવું છે. કોઈ એ પણ સુમેરુ જે મણકો હોય છે ને આપણી માળાનું, એને પાર કરવાનું નથી. જે ઉપરનું પહેલું મણકો હોય છે એને આપણે ક્યારે પણ પાર નથી કરતા. બીજી માળાની જો શરૂઆત કરવી છે, માળાને આપણે ટર્ન કરી દેતા હોઈએ છીએ, ફેરવી દેતા હોઈએ છીએ, અને ત્યાંથી જે છેલ્લો મણકો હતો આપણો, એને આપણે પહેલો મણકો બનાવી દઈએ છીએ અને ત્યાંથી માળા જપ કરતા હોઈએ છીએ. શું કામ નથી કરતા, આપણે વાત કરી ગયા છે કે ભગવાનની વિભૂતિ છે મેરુ પર્વત, એને એ રિપ્રેઝન્ટ કરે છે. બુક વાંચતી વખતે, મોબાઈલ જોતી વખતે, ટીવી જોતી વખતે જપ કરવા નથી. કારણ કે જયારે આપણે જપ કરીએ છીએ તો કૃષ્ણ છે એ સ્વયં આપણી જીવા ઉપર નર્તન કરે છે. તો આપણું પૂરો ફોકસ છે એ જપ ઉપર હોવું જોઈએ. જપ કરવાના ફાયદા તો અગણિત છે. યુટ્યુબ ઉપર આપણે સર્ચ કરી તો ઘણી બધી લિસ્ટ આપણને મળી જશે. પાપી પ્રતિક્રિયાઓમાંથી આપણને મુક્તિ મળે છે. અનિચ્છનીય આદતો, કુટેવો જે હોય છે આપણી, એમાંથી આપણે છૂટવામાં મદદ કરે છે. ઘણા બધા લોકો છે જે ઈચ્છે છે કે અમુક જાતની કુટેવો છે મારામાં, એને હું એડિક્શન છે, એને હું ઓવરકમ નથી કરી શકતો, તો તમને વિનંતી કરીશ કે આ એક માળાનો જપ કરો. ઘણા બધા લોકો હોય છે ચા છોડવા ઈચ્છે છે પરંતુ છોડી શકાતું નથી, પરંતુ તમે આ માળા જપ શરૂ કરો, થોડા દિવસોમાં તમને આ જે પરિવર્તન છે પોતામાં જોવા મળશે. તમને પોતાની જ ઈચ્છા નહીં થાય કે જે કૃષ્ણને અર્પણ નથી કરી શકાતું, જે વસ્તુ કૃષ્ણ નથી સ્વીકારતા, એ મારે પણ લેવી જોઈએ નહીં. ચિંતા અને તાણથી મુક્ત કરે છે, મનની શાંતિ અપાવે છે, વાસ્તવિક સુખની પ્રાપ્તિ કરાવે છે અને બોધ આપણને અપાવે છે. હરે કૃષ્ણ સંકીર્તન જયારે ભક્તો કરતા હોય છે, કેટલો આનંદ એનામાં આપણને જોવા મળે છે. આટલો આનંદ કોઈ પણ પ્રસંગમાં અથવા તો લગ્ન પ્રસંગમાં જેટલો કૂદતા હોય છે, એ લોકોમાં પણ એટલો આનંદ આપણને જોવા મળે નહીં જેટલો આપણને ભક્તોમાં જોવા મળે છે. શું કામ? કારણ કે આપણે આત્માનો સ્વભાવ જ છે આધ્યાત્મિક. આગળના અધ્યાયમાં આવશે કે આપણો સ્વભાવ જે છે ને એ આધ્યાત્મિક છે. આપણે એનાથી દૂર જઈએ છીએ એટલા માટે આપણે દુઃખી હોઈએ છીએ. જેમ આપણે કૃષ્ણની નજીક જઈશું તેમ આનંદની અનુભૂતિ આપણને થશે. હવે આપણને એમ થાય ને, માળા જપ કરવા તમે કહી તો રહ્યા છો, અમારી પાસે ક્યાં ટાઈમ છે? આપણને એવું થાય, અથવા તો આપણને થાય કે હું બહુ બિઝી છું, માળા જપ મારાથી નહીં થાય. તો આપણે જોઈશું કે ઘણા બધા લોકો છે જે પોતપોતાના કરિયરમાં ટોપ મોસ્ટ પોઝિશન ઉપર છે, એ લોકો પણ માળા જપ કરે છે અને એમનો જે અભિપ્રાય છે આપણે જોઈશું. જ્યોર્જ હેરિસન એટલે કે એ વિદેશી છે અને પ્રભુપાદજી સાથે જયારે એમની મુલાકાત થાય છે, એના પાછળ એ પણ ડિવોટી બની જાય છે. એ રોક સ્ટાર હોય છે ને, રોક સ્ટાર માઇકલ જેક્સન ને બધા ઓળખતા હોય છે, અથવા તો જસ્ટિન બાઈબર ને બધા ઓળખતા હોય છે. તો માઇકલ જેક્સન પણ કાંઈ નહીં, એટલી હદ સુધી એ લોકપ્રિયતા એમની હતી, એટલા એ પોપ્યુલર હતા અને એટલો જ ધન એમની પાસે હતું. એ જયારે જોડાય છે પ્રભુપાદજી સાથે, ત્યારે બધી જ સંપત્તિ છે એમને, પોતાનો આખો મોટો બંગલો હોય છે એ ટેમ્પલ બનાવવા માટે આપી દે છે. આવા જ્યોર્જ હેરિસન અને હરે કૃષ્ણ મહામંત્રની એક ધૂનની રચના પણ કરે છે જે ખૂબ પ્રચલિત થાય છે. એ કહે છે કે તે ખરેખર એટલે કે મહામંત્રનો જપ ભગવાનની અનુભૂતિ કરવાની પ્રક્રિયા છે. પછી જીન ક્લોડે હલીએ એટલે કે સૌથી નાના વયના ડાયરેક્ટર છે, જે એ કહે છે કે જયારે મેં હરે કૃષ્ણનો જપ કરવાનું શરૂ કર્યું ત્યારે મારા માટે બધું જ થવા લાગ્યું. આલ્બર્ટ રશફોર્ડ જે આપણે ફોર્ડ મોટર્સ કંપનીના જે માલિક છે, આપણે વાત કરી હતી કર્મયોગમાં એમના વિશે, તો એમણે પોતે દીક્ષા લીધી છે પ્રભુપાદજી પાસેથી. એમનું દીક્ષિત નામ છે, એ પોતે 16 માળાનું જપ કરે છે, ફોર્ડ કંપનીના માલિક. તો એ એમનું દીક્ષિત નામ છે અમરીશ પ્રભુજી. અને એમણે આપણે વાત કરીને કે લગભગ 300 કરોડ
જેટલી ધનરાશિ છે એ અર્પણ કરી છે. ને જ્યારે પણ આપણે એમની કંપનીની કાર પરચેસ કરીએ છીએ તો એનો એક ભાગ છે એ કૃષ્ણ ભાવનામૃતના પ્રચારમાં, મંદિરના નિર્માણ કાર્યમાં જાય છે. તો હરે કૃષ્ણનો જપ મારા જીવનમાં જબરદસ્ત અસર કરી છે એવું એ કહે છે. પછી એનડી દેસાઈજી જે અગ્રણી ઉદ્યોગપતિ છે એ કહે છે કે હું ઘણા વર્ષોથી હરે કૃષ્ણનો જપ કરું છું અને મને ક્યારેય આના કરતા વધુ આનંદદાયક મળ્યું નથી. ઋષિકેશ મફતલાલ સીઈઓ છે મફતલાલ ફેબ્રિક્સ કંપનીના, એટલી મોટી લેવલ ઉપર છે, પરંતુ મંદિરમાં જયારે જાય ઇસ્કોન ટેમ્પલમાં તો એ સેવા આપે છે. તો કઈ સેવા આપે છે? તો આપણે જયારે મંદિરમાં જઈએ ત્યારે ચપ્પલ જૂતા જ્યાં ઉતારીએ છીએ ને, શૂઝ આપણા, તો એ સંભાળવાની જે સેવા છે, આવી સેવા એ આપે છે. એ કહે છે કે હરે કૃષ્ણ નો જપ કરતા મને મારા જીવનમાં બધા ઉતાર ચઢાવોનો સામનો કરવામાં મદદ મળી છે, જેમાં એક મહાન આત્મવિશ્વાસ અને મનની શાંતિ છે. હવે એનએસ કોપ્સ એટલે ડચ મોડલ છે, એમનું આપણે પહેલાનું પિક્ચર અને પાછળનું પિક્ચર જોઈ શકાય છે. બંને પિક્ચરમાં એ પોતે જ છે. તો પોતે કહી રહ્યા છે કે જપે મને ખરાબ ટેવ છોડી દેવામાં મદદ કરી છે. તેનાથી મારી વસ્તુની દૃષ્ટિ છે એ બદલાઈ ગઈ છે. કેટલો ટ્રાન્સફોર્મેશન થાય છે એ આપણે પોતે જોઈ શકીએ છીએ કે પોતે જો સાડી પહેરતા થઈ ગયા છે, એમના હાથમાં જે મંજીરા છે એ છે અને બેડ બેગ એ રાખી રહ્યા છે. પછી વિકી ઓવર્ટન, એ પણ યુરોપની પ્રખ્યાત મોડેલ છે. એ કહી રહ્યા છે કે હરે કૃષ્ણનો જપ કરવાનું શરૂ કરીને હું જબરદસ્ત ખુશી અનુભવું છું. એમના પણ પહેલાના અને પાછળના પિક્ચર્સ આપણે જોઈ શકીએ છીએ કે કેટલો ટ્રાન્સફોર્મેશન થાય છે. બ્રુસ ક્લિનબર્ગ નવસેના અધિકારી કહે છે કે જીવન પ્રત્યેનો મારો દૃષ્ટિકોણ વધુ તેજસ્વી થઈ ગયો છે હરે કૃષ્ણના ભક્તો સાથે જોડાવાનું શરૂ કર્યા પાછળ અને મહામંત્રનો જપ કર્યા પાછળ. માર્કો પેની ઇટાલીના ટોચના ફર્નિચર ડિઝાઇનર છે. એમને પણ આપણે જોઈ શકીએ છીએ. જપ મને ભગવાનની નજીક લાગે છે એવું કહે છે. તો એ પોતે પણ જો કુર્તો પહેરી રહ્યા છે, એમની હાથમાં બેડ બેગ છે. આપણને કુર્તો પહેરવા શરમ આવે, ધોતી પહેરતા શરમ આવે, આપણને બેડ બેગ લેવા કોઈની સામે આપણને શરમ આવે છે. પરંતુ જો આ બધા વિદેશીઓ છે તો પણ એ જપ કરે છે. ડેવિડ વોલ્ફ છે જે સામાજિક સેવા આપે છે ફ્લોરિડા સ્ટેટ યુનિવર્સિટી ખાતે. એ કહે છે કે મહામંત્ર તણાવ, હતાશા અને અજ્ઞાનતાના મોડને નોંધપાત્ર રીતે ઘટાડે છે અને સારાપણાની રીતમાં નોંધપાત્ર વધારો કરે છે. પોલ બ્લેયર છે એ કહે છે કે જયારે હું તણાવમાં હોઉં છું ત્યારે હું ગીત એટલે કે મહામંત્રનો જપ કરું છું. એક વસ્તુ છે જે મારી બેટરી ચાર્જ કરે છે અને મારું મન સાફ કરે છે અને મને ફરીથી ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદ કરે છે. અને આ પણ વેપારી છે, એ કહી રહ્યા છે શ્રીમતી સેલી રેલે કે જયારે હું નર્વસ હોઉં છું ત્યારે મને મંત્રોચ્ચાર ખૂબ શાંત લાગે છે. હું નાની નાની બાબતોમાં ડગમગતો નથી. રમેશલાલ ટોરન્ટો હેલ્થ સ્પા જે કંપની છે મેડિસિનની, એના માલિક છે પોતે. એ કહે છે કે હરે કૃષ્ણનો જપ કરવો અને કૃષ્ણ ચેતના પર અધિકૃત પુસ્તકો વાંચવાથી મને ખૂબ શાંતિ મળી છે. એ જો એમની હાથમાં પણ આપણને જોવા મળે છે માલા જપે નિત્ય કરતા હોય છે. તો આ રેફરન્સીસ આપણે જોયા છે જેનાથી ખબર પડે છે કે બધા જ લોકો છે દેશ વિદેશમાં આ મંત્રનો જપ કરતા હોય છે. ભલે ને કેટલા પણ સક્સેસફુલ હોય પોતાના કરિયરમાં, તો પણ એ સમય કાઢે છે ને. તો આપણે પણ એટલો સમય કાઢી શકાય કે એક માળનો જપ આપણે ઇઝીલી કરી શકીએ. તો તમને બધાને પણ વિનંતી છે કે જપ કરો અને ખુશ રહો. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.